प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्णा प्रभु जी। हरे कृष्ण प्रभु, स्वीटी माता जी, हरे भानुबेन माता जी। प्रभु जी। हरे हरे कृष्ण, हर्षा माता जी, हरे कृष्ण। हरे कृष्णा। हरे कृष्ण। हरे कृष्णा प्रभु जी। यशवी माता जी, हरे कृष्ण। खूब खूब स्वागत है તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી લેવલ 1 45મી બેચ અને અધ્યાય 7માની ચર્ચા કરવા માટે ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે। શરૂઆત કરીશું આજના સેશનની આપણે મંગલાચરણથી। ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ સાથે મળીને અર્પણ કરીશું। પોસ્ટની પરમિશન આપું છું। વિક્રમી પ્રભુ, ભાવિન પ્રભુ। हरे कृष्ण प्रभु, दंडवत प्रणाम। प्रणाम प्रभु जी, वेलकम। हरे कृष्ण। हरे कृष्ण प्रभु प्रणाम। हरे कृष्ण। મારો અવાજ આવે છે? ક્લિયર છે? હરે કૃષ્ણ। हाँ प्रभु, क्लियर છે। ઓકે, થેન્ક યુ। શરૂઆત કરીશું। પીપીટી શેર કરું છું તમારી સાથે। हरे कृष्ण। हरे कृष्ण। जय श्री राधा गोविंद भगवान की जय। श्रील प्रभुपाद की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपकदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णाप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा। जयेंद्र प्रभु, मुकेश प्रभु जी, प्रभु जी। पुष्पा माता जी, जिग्नेश गोसाई प्रभु, रतिलाल ठक्कर हरे प्रभु। कृष्णा प्रभु जी। हरे कृष्णा। हरे नाना नाना कृष्ण प्रभु वैष्णव जी। वेलकम। हरे कृष्ण दीपल माता जी, हरे कृष्ण रसीला माता जी, हरे कृष्ण बेला हरे कृष्ण माता जी, प्रणाम। यात्रिक प्रभु, उर्मिला साधु माता जी, स्वेनी माता जी, स्वीटी माता जी, सुलोचना शुक्ला माता जी, બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે। વેલકમ। શરૂઆત કરીશું 7મો અધ્યાય। પણ અધ્યાયની શરૂઆત કરતા પહેલા આપણું જે રૂટીન આગળના અધ્યાયનું નાનું એવું રિવિઝન, જેથી આપણું ફરીથી કનેક્શન બેસી જાય 7મા અધ્યાય સાથે। બરાબર? ચાલો, પહેલો અધ્યાય હેન્ડ રેસ કરો। કમ ઓન ફાસ્ટ।
આંગળી ઊંચી કરો, હાથ ઊંચો કરો. પહેલો અધ્યાય. ઘણા બધા ઇન્ટરેસ્ટ થયા. ચાલો મૌલી માતાજી બોલો, પહેલો અધ્યાય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે પહેલા કૃષ્ણ. અધ્યાયમાં દુર્યોધન, અર્જુનજી અને ધૃતરાષ્ટ્રની મનઃસ્થિતિ, 6 આતતાઈઓનું વર્ણન, યુદ્ધ ન જીતવાના 4 કારણો અને યુદ્ધ વિજયના 10 કારણો. અરે બોલ, બધું કવર કરી લીધું. યુદ્ધ વિજયના કારણો પણ તમે કવર કરી લીધા છે. યસ, થેન્ક યુ. ઓકે, ચાલો હેન્ડ ડાઉન બધા. એન્ડ ધેન ચેપ્ટર નંબર 2 રિવિઝન. ચેપ્ટર નંબર 2 અધ્યાય બીજો. સિમ્પલ રિવિઝન. ઓવરઓલ રિવિઝન તો આપણે કરીશું સમય અનુકૂળતા આવશે ત્યારે ક્યારેક વચ્ચે, પણ સિમ્પલ ખબર પડી જાય કે ભાઈ બીજા અધ્યાયમાં શું છે. બરાબર. યસ, ના બોલ્યું એમને મોકો આપીએ. ખુશ્બુ પટેલ માતાજી બોલો, બીજા અધ્યાયમાં શું આવે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બીજા અધ્યાયમાં ગીતાનો સાર એટલે કે સંપૂર્ણ ભગવદ્ ગીતાનો સાર ભગવાન અર્જુનને સમજાવે છે. તેમાં નિષ્કામ કર્મ, સકામ કર્મયોગ અને અર્જુનના 5 પ્રશ્નોનો જવાબ, આત્માનું જ્ઞાન સમજાવે છે. એક્ઝેક્ટ. ખૂબ સરસ. એમાં કોઈને કઈ ઉમેરવું છે બીજા અધ્યાયમાં કે આગળ વધવું? ઉમેરવું હોય તો ડાયરેક્ટ બોલી જાઓ. અર્જુનજીની શરણાગતિ. ભગવત શરણાગતિ, કમ્પ્લીટ ભગવત સરેન્ડરિંગ. સરેન્ડર, કમ્પ્લીટ સરેન્ડર બહુ મહત્વનો મુદ્દો છે. બરાબર, બહુ મહત્વનો મુદ્દો છે, એટલે ચૂકવું ના જોઈએ. ઓકે, પ્રભુજી ના શું કહો છો? સ્થિત પ્રજ્ઞાના લક્ષણો. યસ યસ, સ્થિત પ્રજ્ઞા. અને બરાબર. પતનના 8 કારણો. પતનના 8 તબક્કા, સ્ટેજ. હા. બરાબર. યસ યસ, પરફેક્ટ પરફેક્ટ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ વ્રજરાની વિનીતા માતાજી, વેલકમ. ચંદ્રિકા માતાજી, સ્વાગત છે તમારું. યસ, આપણે ત્રીજા અધ્યાયમાં પહોંચ્યા છીએ. બોલો, ત્રીજો અધ્યાય, ઓવરઓલ રિવિઝન. ત્રીજો અધ્યાય. બધાના માઇક મ્યુટ કરી દેવાના તરત જ. અને યસ, હવે હેન્ડ રેઝ કરો, આંગળી ઊંચી. ત્રીજો અધ્યાય. ચાલો ચાલો ચાલો, કમ ઓન ફાસ્ટ, ક્વિક. એક જ ખાલી સ્વીટી માતાજીને એક જ યાદ છે, ત્રીજો અધ્યાય. યસ, મીરા માતાજી બોલો, ચાલો, કમ ઓન. કર્મયોગ. હા, શું આવે એમ? શું ભણ્યા? થોડું કઈક એકાદ બે શબ્દ. એવું યાદ નથી. ભૂલાઈ ગયું. સ્વીટી માતાજી, ચાલો, સ્વીટી માતાજી, ત્રીજો અધ્યાય શું આવે? કર્મ અને કર્મયોગ. કર્મ જે સવારથી સાંજ સુધી કરીએ છીએ તે કર્મ છે, અને કર્મયોગ એટલે આત્માનું પરમાત્મા સાથે જોડાવું. પછી કર્મના 4 પ્રકાર: વિકર્મ, કર્મ, નિષ્કામ કર્મ, અકર્મ. પછી આધ્યાત્મિક ગુરુના આદેશોનું પાલન કરવું જોઈએ. પછી વર્ણાશ્રમ ધર્મ વિશે સમજાયું છે. ઓકે. યજ્ઞ ચક્રનું પાલન કરવું. યજ્ઞ ચક્ર સૌથી ઇમ્પોર્ટન્ટ મુદ્દો. પછી કળિયુગમાં મુક્તિ માટે સકીર્તન યજ્ઞ, ભગવાનના નામનો જપ કરવો જોઈએ. ભગવાનને ભોગ અર્પણ કરવો જોઈએ અને મંત્ર જાપ કરવો જોઈએ. ખૂબ સરસ. વાસનાના 3 સ્થાનો: ઇન્દ્રિયો, મન, બુદ્ધિ. આત્મા સર્વશ્રેષ્ઠ છે. એડ્રેસ આત્માને કરીશું, આત્માનો ખોરાક આપીશું, ભગવાનનું નામ, જેથી આત્મા છે કંટ્રોલ લઈ લેશે હાથમાં, બાકી બધાનો, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોનો. બરાબર. એક્ઝેક્ટ. ખૂબ સરસ કવર કર્યું છે. જો આવી રીતના નોટ બનાવી લેવી જોઈએ તમારે લોકોએ. તમે લોકો ક્લાસ એટેન્ડ કરો છો બધા, જો લેવલ 1 પાયો છે. બરાબર. શું કામ? અહીંયા ઘણા બધા એવા ભક્તો છે કે જેને કેટલા લેવલ 5 સુધી પહોંચેલા છે, એ પણ આજે આપણી સાથે લેવલ 1 માં છે. વાય? લેવલ 1 પાયો છે. એક દિવસ એક અધ્યાય, તરત તાજું થતું જાય, ખબર પડે. ભગવદ્ ગીતાનો ફ્લો સમજવો બહુ જરૂરી છે. અર્જુન અને કૃષ્ણ વચ્ચેના સંવાદનો ફ્લો એક વખત સમજાઈ જાય ને, તો આપણે ભગવદ્ ગીતા સમજાઈ જાય. ખૂબ સરસ સ્વીટી માતાજી, ખૂબ સરસ તૈયારી કરી છે. યસ, થેન્ક યુ. હરે કૃષ્ણ માતાજી. ચોથો અધ્યાય. ચાલો ચાલો, હેન્ડ રેઝ કરો, કમ ઓન ફાસ્ટ. અધ્યાય નંબર 4. ચાલો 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 ચાલો, અધ્યાય નંબર 4.
આ બાકીના બધા બોલતા નથી અને કઈ મારી સાથે કઈ અબોલા છે કે એવું કઈ ખરું? આ યાત્રિક પ્રભુ, શ્વેની માતાજી, સુરેશભાઈ પ્રભુ, શરદ પ્રભુ, રમેશ પ્રભુ, દિવ્ય જ્ઞાન, જો ધાર્મી માતાજી એનું નામ આપ્યું છે. પછી આ ભાવિક આચાર્ય પ્રભુ, ચંદ્રિકા વાસ્યા માતાજી, આ તમારે કોઈને કઈ અબોલાતો નથી ને મારી સાથે? હરે હેન્ડ રેઝ કૃષ્ણ. કરો, હરે હેન્ડ રેઝ કરો. કૃષ્ણ પ્રભુજી. હા, રસીલા માતાજી. હા, ધર્મ એટલે શું? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. નહીં, અત્યારે પ્રશ્ન નહીં પૂછો, અત્યારે હું પ્રશ્ન પૂછું છું, તમારે જવાબ આપવાનો છે. તમારે પ્રશ્ન પૂછવાનો છેલ્લે, અધ્યાય પૂરો થઈએ. અત્યારે તમે પ્રશ્ન ના પૂછો, અત્યારે હું તમને પૂછું છું કે મેં શું ભણાવ્યું તમને, એ મને કહો. ચોથો અધ્યાય, આનો જવાબ આપો પેલા. ચાલો, ના બોલ્યા હોય એવા આજે ચંદ્રિકા માતાજી, બોલો ચોથો અધ્યાય. હરે કૃષ્ણ પ્રભુજી. કર્મના પ્રકાર: વિકર્મ, કર્મ, સકામ કર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ. ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન ની વાત થઈ રહી છે. હરે કૃષ્ણ. ચાલો, જયેન્દ્ર પ્રભુ બોલો ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન. હા, આ પ્રભુજી ભગવાનને સાક્ષાત કરવાના 3 તબક્કા છે: બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. શ્રી પ્રભુપાદ 32માં ગુરુ તરીકે આપણે આવે છે ને કૃષ્ણ દાપર યુગમાં આવે છે 5000 વર્ષ પહેલા, અને શ્રી રામ ત્રેતા યુગમાં આવે છે. સિમ્પલ રિવિઝન આપો પ્રભુ, સિમ્પલ રિવિઝન. સિમ્પલ રિવિઝન એટલે શું? ચોથો અધ્યાય ભગવદ ગીતાનો ઇતિહાસ, એટલું બોલો એટલે એમાં કાલ આવી ગયો, બરાબર? સિમ્પલ રિવિઝન આપો, 1 મિનિટ અધ્યાય આખો કમ્પ્લીટ આ રીતના આપો. કૃષ્ણ ભગવાનના 10 અવતારો ને એ બધું છે એમાં. ઓકે, ભગવાનનું પ્રાગટ્ય, એનો મહિમા, ભગવાનના પ્રગટ થવાનો હેતુ, એ જાણીને શું ફાયદો, અને ગુરુનું શરણ, તદ્વિધિ પ્રણિપાતે. આવી રીતના સિમ્પલ સોબર પોઈન્ટ 4-5 પોઈન્ટ બોલો કે જેથી આખો અધ્યાય કવર થઈ જાય. એ રીતના 5મો અધ્યાય. હરે કૃષ્ણ. ચાલો, લોઅર હેન્ડ બધાને કર્યા છે. 5મા અધ્યાય માટે હેન્ડ અપ, હેન્ડ્સ અપ. ચાલો, આંગળી ઊંચી. 5મો અધ્યાય કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ, 5મો અધ્યાય. ચાલો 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 ચાલો, ઉર્મિલા સાધુ માતાજી, ચાલો બોલો 5મો અધ્યાય. માઇક ચાલુ કરો, બોલો. હરે કૃષ્ણ. 5મો અધ્યાય કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. આપણે જે કાંઈ પણ કર્મ કરીએ એ બધા જ કર્મ આપણે કૃષ્ણને અર્પણ કરીએ. કૃષ્ણને સેન્ટરમાં રાખીને દરેક કર્મ કરવું જોઈએ. ઓકે, બીજું કઈ એડ કરવું છે? સ્વીટી માતાજી, તમે કઈ પોઈન્ટ બનાવ્યા છે, એડ કરવું છે? બોલો 5મો અધ્યાય. કમ ઓન ફાસ્ટ. ભક્તિપૂર્વક કર્મ કરવાથી કર્મ બંધનમાંથી મુક્તિ મળે છે. ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે. ઓકે, મનુષ્ય જ્યારે કૃષ્ણના શરણે જાય છે ત્યારે તેને પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય છે. ઓકે, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન અંતિમ સત્યનું કારણ છે. ઓકે, ખૂબ સરસ. ચાલો નેક્સ્ટ, ચેપ્ટર નંબર 6, અધ્યાય નંબર 6. શોર્ટ એન્ડ સ્વીટ રિવિઝન. બહુ સરળ છે 6થા અધ્યાયનું રિવિઝન તો. બધા એન્ડ્રેસ થવા જોઈએ 6થા અધ્યાયમાં. નથી કર્યા કોને? ડોક્ટર દીપ્તિ માતાજી બોલો, દીપ્તિ પટ માતાજી. ચાલો, એન્ડ્રેસ નથી કર્યો તો એ પૂછું છું, બોલો ડોક્ટર દીપ્તિ માતાજી. હરે કૃષ્ણ બાબુજી, ફરીથી સવાલ કહેશો? છઠ્ઠો અધ્યાય રિવિઝન, શોર્ટ એન્ડ સ્વીટ 1 મિનિટ રિવિઝન. અષ્ટાંગ યોગ છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન ને સમાધિ છે. અને એમાં એ બધું અત્યારે પ્રેક્ટિકલી પોસિબલ નથી, એટલે આપણે જપ યજ્ઞ જ કરો જોઈએ એ કહેવામાં આવે છે. ઓકે, પછી એ યોગ, હા, અઘરો છે એ અર્જુન કહે છે, બરાબર? ભગવાન સોલ્યુશન આપે છે, અને યોગ અધૂરો રહી જાય તો ગતિ શું થાય, આની ચર્ચા કરે છે. અને અલ્ટિમેટલી સૌથી ઇમ્પોર્ટન્ટ, ચાલો રિવિઝન અહીંયા પૂરું થયું. અને અલ્ટિમેટલી 6 અધ્યાયના અંતે ભગવાન છે એ સકામ કર્મયોગ, જ્ઞાન યોગ, સાંખ્ય યોગ, નિષ્કામ કર્મ યોગ
જ્ઞાન યોગ, અલગ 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 બધું સમજાવ્યું, અને ઇવન છેલ્લે અષ્ટાંગ યોગ, હઠ યોગની પણ ચર્ચા થઈ. અને એના કન્ક્લુઝન ના અંતે એક શ્લોક આપે છે. કયો શ્લોક છે કન્ક્લુડિંગ શ્લોક? શ્લોક કોઈ કંઠસ્થ કર્યો તો બોલો, બોલો બોલો બોલો. કોઈને નહીં. યોગિનામપી સર્વેષામ મદ્ગતે નંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમે યુક્ત તમો મત. બધા પ્રકારના યોગ ભગવાને સમજાવ્યા પછી અલ્ટિમેટલી ભગવાને અર્જુનને કીધું કે અર્જુન, જ્ઞાન યોગ, કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, સકામ કર્મયોગ, ધ્યાન યોગ, બરાબર, હઠ યોગ, આ બધાની ચર્ચાઓ થઈ 6 અધ્યાય સુધીમાં, બરાબર. પણ આ બધા જ અધ્યાય જે છે એનાથી સર્વશ્રેષ્ઠ કોઈ જે યોગ હોય તો યોગ કયો છે? શ્રદ્ધાવાન ભજતે યો મામ. આ બધા જ યોગ છે. આગળ જે કઈ ચર્ચાઓ થઈ પછી એ ચોથા અધ્યાયની અંદર દાનની વાત આવે છે, તપની વાત આવે છે, સ્વાધ્યાયની વાત આવે છે, વેદાધ્યયનની વાત આવે છે. બીજા અધ્યાયમાં સાંખ્ય યોગની ચર્ચા છે, ત્રીજા અધ્યાયમાં કર્મયોગ છે, નિષ્કામ કર્મયોગ, સકામ કર્મયોગ, આ બધું, આ બધા અલગ અલગ પ્રકારના યોગ છે, અથવા તો આને અલગ અલગ પ્રકારના યજ્ઞ પણ કહેવાય, બરાબર. તો આ બધા જ જે યોગ છે, જો એમાં કૃષ્ણ નથી આ બધામાં, તો એનું રિઝલ્ટ સરવાળે શૂન્ય છે, રિઝલ્ટ. અને આ બધી જ વસ્તુઓ જો કૃષ્ણને સેન્ટરમાં રાખીને કૃષ્ણને અર્પણ કરવામાં આવે, કૃષ્ણની પ્રસન્નતા માટે કરવામાં, તો એ ભક્તિ છે. કર્મ યોગ, જ્ઞાન યોગ, ભક્તિ યોગ. એટલે આમ જો તો પહેલા શ્લોક થી લઈને છેલ્લા શ્લોક સુધી એક જ ચર્ચા છે આખા ભગવદ્ ગીતામાં. શું? ભક્તિ. કારણ કે યોગની વાત છે ને, ખાલી કર્મની વાત નથી, ખાલી શુષ્ક જ્ઞાનની વાત નથી. ઘણા બધા જો ભગવદ્ ગીતાના શ્લોકો કંઠસ્થ કરી લે અને પાકા કરી લે, પણ તમે એને પૂછો તો ઘરે ભોગ ના લગાડતા હોય, બરાબર, જીવનમાં સદાચાર ના હોય, વૈષ્ણવ સેવા ના હોય, જીવ દયા ના હોય, મંદિરે જવાનું એમાં શ્રદ્ધા ના હોય, અને હા પોતાની ઈચ્છા પડે એવા 1-2 શાસ્ત્રમાં શ્રદ્ધા હોય, અને બાકીના તો કે અમે નથી માનતા, બરાબર. એક જ ઓથર છે વેદવ્યાસજી. વેદવ્યાસજી એટલે સ્વયં ભગવાનના સાહિત્યિક અવતાર છે. વેદવ્યાસજી એટલે કોઈ આપણા જેવો સામાન્ય જીવ નથી, કોઈ વ્યક્તિ દ્વારા લિખિત શાસ્ત્ર નથી. હંમેશા શાસ્ત્ર છે એ અપૌરુષેય છે, કોઈ સામાન્ય આપણા જેવા ભૌતિક જીવ દ્વારા, બદ્ધ જીવાત્મા દ્વારા લખાયેલા નથી. બધા જ શાસ્ત્ર ના રચયિતા સ્વયં ભગવાન છે. પેલા તો ભગવાને બ્રહ્માજીના હૃદયમાં આપ્યું છે, બરાબર, આ જ્ઞાન છે. અને એના દ્વારા આગળ પરંપરામાં જ્ઞાન આવે છે, અને વેદવ્યાસજી ફરીથી પરંપરામાં સાક્ષાત ભગવાન આવે છે, વેદવ્યાસ એના દ્વારા. તો એના દ્વારા શાસ્ત્ર અપાયેલા છે. તો ઘણા બધા એમ કે ભાઈ અમે ભગવદ્ ગીતાને માનીએ પણ ભાગવત તમને ના માનીએ. આવા તો તમને ઢગલા બંધ ભારતની અંદર એવા પંથ, એવા સંપ્રદાય, એવા પરિવાર તમને જોવા મળશે. તમને બહારથી એવું લાગે કે કૃષ્ણ ભક્ત છે, બધું તમને લાગે. તમે એમના સત્સંગમાં જાઓ, તમને કૃષ્ણનો ફોટો તમને જોવા મળશે, બધું બહારથી. પણ જેમ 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 તમે અંદર ડૂબકી મારતા જાઓ ને તમને ખબર પડે કે આમાં ખરેખર કૃષ્ણ નથી. આ બધાને આકર્ષવા માટે કૃષ્ણ રાખવામાં આવ્યા છે, ખાલી કે લોકો આવે, બધાને લાગે કૃષ્ણ છે, આવે એના સત્સંગ પ્રવચનો સાંભળે, એમ ધીમે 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 કરતા કૃષ્ણ છે સાઈડમાં જતા જાય, અને કોઈ એના ગુરુ મહારાજ છે એ સેન્ટરમાં આવતા જાય. આ બધું થાય છે આજુબાજુ બધી જગ્યાએ, બરાબર. તો આવા આ જે પરિણામ છે એ શેનું પરિણામ થયું? આ શુષ્ક જ્ઞાનનું. અને બીજું, ગુરુ શિષ્ય પરંપરા વગરના જ્ઞાનનું આ રિઝલ્ટ મળ્યું, બરાબર. કારણ કે ઓરિજિનલ ઓથેન્ટિક પરંપરામાં નથી, એટલે એનું આ રિઝલ્ટ પ્રાપ્ત થયું, કૃષ્ણ સાઇડલાઇન થઈ. તો આ બધા જનરલી માયાવાદી નાસ્તિક લોકો છે, બહારથી સરસ લાગે, સારા લાગે. તો અલ્ટિમેટલી આખી ભગવદ્ ગીતામાં ભક્તિ યોગની ચર્ચા. હવે ભગવાને અર્જુનને કહી તો દીધું કે અર્જુન, શ્રદ્ધાવાન ભજતે યો મામ, શ્રદ્ધાપૂર્વક જે મને ભજે છે, મદ ગતે અંતરાત્મના, જેના અંતરાત્મામાં મારું ચિંતન થાય છે, જે મારું ધ્યાન કરે છે, જે મારા ચિંતનમાં, મારા યાદમાં, મારા સ્મરણમાં જે વિરહની વેદનાઓનો અનુભવ કરે છે. નરસિંહ મહેતા, મીરાબાઈ, સંત તુકારામ, શ્રીલા પ્રભુપાદજી, ષડ ગોસ્વામી, આપણી આચાર્ય પરંપરા, અને કેટલા અસંખ્ય મહાન ભક્તો, બરાબર, આ ઉચ્ચ કોટીનો ભક્ત છે. પણ અર્જુનને સ્વાભાવિકપણે પ્રશ્ન થાય ને કે એ તો બરાબર છે, એ લોકોએ જાણી લીધું છે એટલે તમને આટલો પ્રેમ કરે છે, ને એના હૃદયમાં તમારા વિશે છે,
પણ અમે બધા જાણતા નથી તમારા વિશે. કારણ કે જેના વિશે શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવી હોય, ચિંતન તમે કોનું કરી શકો? તમે ચિંતન કોનું કરી શકો? જેના વિશે તમે કંઈક જાણતા હોય એના વિશે તમે ચિંતન કરી શકો. બરાબર, તમે જેના વિશે કંઈ જાણતા જ નથી, તમે એને ક્યારે જોયા નથી, મળ્યા નથી, એના વિશે ક્યારે સાંભળ્યું નથી, તો ચિંતન કેમ થાય? બરાબર ને? કોઈ વ્યક્તિ શિમલા મનાલી ફરવા ગયો હોય ને પછી આવે, તમારો મિત્ર હોય ને તમને મળીને કે અરે ભાઈ બહુ મજા આવી શિમલા મનાલીમાં, અરે બરફ પડતો હોય, સરસ મજાની નદી, ખડખડ ખડખડ નદી વહેતી હોય, એકદમ ચોખ્ખું કાચ જેવું પાણી હોય, આજુબાજુમાં સરસ ગ્રીનરી અને એકદમ નેચરલ વાતાવરણ, બહુ મજા આવી, બહુ મજા આવી. જ્યારે તમારી સાથે વાત કરે છે, જ્યારે તમારી સાથે ચર્ચા કરે છે, પછી તમને ચિંતન થાય શિમલા આવું હશે, શિમલા આવું હશે, શિમલા આમ હશે, આમ હશે. પણ તમને એના વિશે જ્ઞાન જ નથી, કોઈ દી સાંભળ્યું નથી, તો તમે એના વિશે ચિંતન કેમ કરી શકો? એના વિશે એને ભક્તિ કેમ કરી શકો? બરાબર. એટલે સ્વયં ભગવાન છે એ 7મા અધ્યાયની શરૂઆત કરાવે છે. બરાબર. અને 7મા અધ્યાયમાં ભગવાન સ્વયં અર્જુનને જ્ઞાન આપે છે. શરૂઆત થાય છે, અધ્યાયનું નામ પરમેશ્વરનું જ્ઞાન. શું કામ અધ્યાય ચાલુ થયો એ મેં તમને સમજાવ્યું આ અત્યાર સુધી. આ બહુ જરૂરી છે. પાછલા અધ્યાય અને આ અધ્યાય વિશેનું કનેક્શન તમને ખ્યાલ હોવો જોઈએ. તમારી સામે એક સુંદર અદ્ભુત પિક્ચર છે જે લગભગ ઇસ્કોન સિવાય જોવા નથી મળતું. આ બરાબર, લગભગ ક્યાંય નથી જોવા મળતું. આ ભગવાનનો પેલો પુરુષ અવતાર એટલે કે મહાવિષ્ણુ, કારણો દક્ષાય વિષ્ણુ. શાસ્ત્ર એવું કહે છે કે જે કોઈ વ્યક્તિ 3 વિષ્ણુને જાણી લે, મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને શિરોદક્ષાય વિષ્ણુ, એનો આ જગતમાં ફરીથી જન્મ નથી થતો. કારણ કે એને બધું જાણી લીધું છે. એને ખબર પડી ગઈ છે સૃષ્ટિનું સર્જન કેવી રીતના થયું, હું અહીંયા શું કામ છું, મારું ગંતવ્ય શું છે, વિષ્ણુ ક્યાંથી આવે છે, શિવજી કોણ છે, બ્રહ્માજી કોણ છે, બધું એના ડાટા એકદમ ક્લિયર થઈ જાય. જે ખાલી 3 વિષ્ણુને ખાલી જાણી લે ને, એકદમ નીટ એન્ડ ક્લીન થઈ જાય મનમાં બધા સંશયો. એટલે આ પરમેશ્વરનું જ્ઞાન પિક્ચર મૂક્યું છે મહાવિષ્ણુનું. અધ્યાયના અલગ અલગ 5 વિભાગમાં આપણે વહેંચ્યો છે. શરૂઆતના જે શ્લોકો છે એ ભગવાન જ્ઞાનનો મહિમા સમજાવશે. પછી ભગવાન પોતાની શક્તિ વિશેની ચર્ચા કરશે. પછી ભગવાન ચર્ચા કરશે કોણ પોતાના શરણે આવે છે ને કોણ શરણે આવતા નથી. બરાબર. પછી ભગવાન અલગ અલગ દેવી દેવતાઓના પૂજારી, નિર્વિશેષવાદી, માયાવાદીઓની ચર્ચા કરશે. અને છેલ્લે ભગવાન ફરીથી કન્ક્લુઝન આપે છે. ભગવદ્ ગીતામાં જે કન્ક્લુડિંગ જે શ્લોક છે એને છાતીમાં ધરબી દેવાના. છાતીમાં 6 અધ્યાય તમે લોકોએ પૂરા કર્યા. બરાબર. એમાં 6થા અધ્યાયનો છેલ્લો શ્લોક છે એ 6 અધ્યાયનો કન્ક્લુડિંગ શ્લોક છે. બરાબર. કોઈ એમ કે કર્મયોગ છે એ ભગવદ્ ગીતામાં આપ્યો છે, એને આ કન્ક્લુડિંગ શ્લોક સમજાવો. કોઈ એમ કે અષ્ટાંગ યોગ ભગવદ્ ગીતામાં હાઇલાઇટ કર્યો છે, એને આ કન્ક્લુડિંગ શ્લોક સમજાવો. બરાબર. મેં તમને ગઈકાલે કીધું હતું ભગવદ્ ગીતામાં બધું છે. બરાબર, બધું આપ્યું છે. ભગવદ્ ગીતા એવા એવા લોકો પણ વાંચે છે જે કૃષ્ણના ભક્ત નથી, અને એને પણ એને લાયક એમાંથી મળ્યું છે. ઘણા બધા વૈજ્ઞાનિકો, આગળ તમે 11મો અધ્યાય ભણશો તો એમાં આવે છે, જેને પરમાણુ બોમ્બની શોધ કરી રોબર્ટ ઓપનહેમર, એના ઉપર તો મૂવી પણ બન્યું. તમને ખ્યાલ હશે, હમણાં જ મૂવી રિલીઝ થયું હતું અને આજે પણ એનું ઇન્ટરવ્યુ યુટ્યુબમાં અવેલેબલ છે. તો એ વૈજ્ઞાનિક એમ કે છે કે મેં ભગવદ્ ગીતા વાંચી, 11મા અધ્યાયના 2-3 શ્લોક એવા એને લાગ્યા અને એમાંથી એને થિયરીઓની શોધ કરી અને એને પરમાણુ બોમ્બ બનાવ્યો. એમ ઘણા બધા સાયન્ટિસ્ટો છે કે જેને ભગવદ્ ગીતામાંથી આવું જ્ઞાન પણ પ્રાપ્ત કર્યું છે. હા, એ યથામાં પ્રપદ્યંતે. આગળ ભગવાને કીધું ને, જે મારી પાસે જે રીતના જેવી યાચના લઈને આવે છે, કોઈને એમ થાય કે ભાઈ પૈસા જોઈએ છે, આર તો કોઈને અર્થાર્થી રૂપિયા રોકડા આજે આવશે, ભગવાન કે ઇટ્સ ઓકે, ભગવદ્ ગીતામાં બધું છે, પણ એ કન્ક્લુડિંગ નથી. કહેવાનો મતલબ કન્ક્લુડિંગ પોતે ભગવાન આપે છે કે ભાઈ હું આ સમજાવું છું, આ કન્ક્લુઝન છે, આ સમજાવું છું, આ કન્ક્લુઝન છે, કરવાનું આ છે. શું કામ? કારણ કે ભગવાન આગળ 12મા અધ્યાયમાં ભગવાન એમ કહેશે કે મારો ભક્ત છે ને એ દક્ષ હોય છે. દક્ષ એટલે નિપુણ, એક્સપર્ટ. કોઈ ભક્તિ કરતું હોય, હરે કૃષ્ણ મહામંત્રની 16 માળા કરતું હોય, મંગલા આરતી કરતું હોય, જપ કરતું હોય, તો ઘણાને એમ થાય કે આને બીજું કઈ જ્ઞાન નથી, એટલે આ બધા વેવલા વેળા છે. આ બધા હરે કૃષ્ણ વાળા, ઇસ્કોન વાળા ભક્તિ કરે છે ને અને કઈ ખબર નથી પડતી. ગઈકાલે જ હું જોતો હતો. બરાબર. તો એક માતાજી ફોરેનમાં પ્રભુપાદ તો એટલા બધા રિવોલ્યુશન લાવ્યા,
જનરલી બીજા સંપ્રદાયો પણ માતાજીઓને અલ્ટરમાં એન્ટ્રી નથી આપતા. ને પ્રભુપાદે માતાજીઓને પ્રેસિડેન્ટ પણ બનાવ્યા છે, મંદિર ટેમ્પલ પ્રેસિડેન્ટ, ટેમ્પલ પૂજારી બનાવ્યા છે. તો ઘણા બધાની નીચે કોમેન્ટ હતી એમાં, એ પિક્ચરની નીચે, નહીં આ શાસ્ત્રની વિરુદ્ધ છે. હવે એને પૂછો કયા શાસ્ત્ર તમે વાંચ્યા છે, અત્યાર સુધીમાં કયું શાસ્ત્ર વાંચ્યું છે, એનું એક નામ આપો. કઈ નામ નથી, કોઈ નામ નથી. શાસ્ત્રને વાંચો, આચાર્યને શરણે જાઓ, ત્યારે ખબર પડે કે જે જરૂરિયાત હોય એ સમય મર્યાદા મુજબ અમુક વસ્તુ પરિસ્થિતિ અને સંજોગો મુજબ ચેન્જ થાય. બરાબર. માતાજીઓ અલ્ટરમાં નહીં જઈ શકે, પુરુષો છે. અલ્ટિમેટલી સૌથી ઉપર તો આપણા બધા આત્મા છીએ. બરાબર. તો આ વસ્તુ બહુ મહત્વની છે. તો આ જે અધ્યાયની શરૂઆત ભગવાન કરાવી રહ્યા છે પોતે, શ્રી ભગવાન ઉવાચ. બરાબર. અને અર્જુન જ્ઞાન આપે છે. કન્ક્લુડિંગ જો સમજાય બરાબર તો આપણે બીજાને આપી શકીએ, અને તો આપણી ભક્તિમાંથી પતન ના થાય. હવે અહીંયા અર્જુનનો પ્રશ્ન નથી, અહીંયા ડાયરેક્ટ ભગવાન. જેમ ચોથા અધ્યાયમાં અર્જુનનો પ્રશ્ન નહોતો, એમ અહીંયા સાતમા અધ્યાયમાં ફરીથી અર્જુનનો ક્વેશ્ચન નથી, ચાલુ કરે છે ભગવાન. મયા આસક્ત મના પાર્થ યોગમ યુજ્જન મદાશ્રય અસંશયમ સમગ્ર મામ યથા જ્ઞાસ્યસી તત્શૃણુ. હવે ભગવાને કીધું અર્જુન, અર્જુનના મનમાં ઓલો પ્રશ્ન થયો હતો ને, બરાબર, શ્રદ્ધાવાન ભજતે યો મામ મદગર્દેન અંતરાત્મના, ભગવાન આવું કીધું ને છઠ્ઠા અધ્યાયમાં છેલ્લા શ્લોકમાં. તો અર્જુનને પ્રશ્ન થયો કે ભગવાન તમારા વિશે કંઈક મને જ્ઞાન હોય, તમારા વિશે હું કંઈક સાંભળું, તો હું તમારી ભક્તિ કરી શકું, તો તમારામાં મારી શ્રદ્ધાને દ્રઢ થાય. બરાબર, હું કૃષ્ણને ઓળખતો નથી તો મારી શ્રદ્ધા કેવી રીતના દ્રઢ થાય? કૃષ્ણ કોણ છે, એનું મહત્વ. એટલે ભગવાન કે તો અર્જુન સાંભળ, તું કેવી રીતના મારી ભાવનાથી પૂર્ણ રહી મનને મારામાં અનુરક્ત કરીશ. મતલબ કેવી રીતના તારી શ્રદ્ધા મારામાં વધશે, કેવી રીતના તું મારું ચિંતન કરી શકે. બરાબર. અને તું મને સંદેહ રહિત થઈને જાણી શકીશ, સંદેહ રહિત, ડાઉટ વગર. આપણે બધા જાણીએ તો છીએ, આપણે નાનપણથી જનરલી ગુજરાતીઓ, અને એમાંય સનાતન ધર્મમાં, હિન્દુ ધર્મમાં આપણે જન્મ લીધો છે, તો આમ તો નાનપણથી કૃષ્ણને બધા ઓળખે છે. ઓળખો છો ને તમે બધા? તમારા ઘરમાં ફોટો તો હતો કૃષ્ણનો, ઘણી જગ્યાએ બાલ ગોપાલ પણ હતા. પણ સંશય સાથે આપણે કૃષ્ણને ઓળખીએ છીએ. અત્યારે મનમાં ડાઉટ છે આપણને, હજી એ કહેવાય કે કન્ક્લુઝન ઉપર આપણે નથી કે કૃષ્ણ છે એ સર્વોચ્ચ છે, આદિ અનાદિ છે. બ્રહ્માજીએ તો કીધું ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. શિવજીએ પણ કીધું. બરાબર. ચોથો અધ્યાય શ્રીમદ ભાગવતમ, પદ્મ પુરાણ પાતાલ ખંડ ખોલીને વાંચો ત્યાં શિવજી, બ્રહ્મવેદ પુરાણ પંચમવતી ખંડ ની અંદર વાંચો ત્યાં શિવજીના ચર્ચાઓ છે બધી, માતા પાર્વતી સાથેની ચર્ચા છે. પણ આપણને કન્ફ્યુઝન છે, શું કૃષ્ણ ખરેખર ભગવાન છે કે ઐતિહાસિક પુરુષ છે, કે પછી બધા સરખા છે? કૃષ્ણ ભગવાન, શિવજી ભગવાન, બ્રહ્માજી ભગવાન, દેવી દેવતાઓ ભગવાન, ચામુંડા માતાજી ભગવાન, હનુમાનજી ભગવાન, અને સુરાપુરા દાદા ભગવાન, બધા ભગવાન. ભાઈ એમાં ભાઈ ભેદભાવ ના કરાય. સનાતન ધર્મ એટલે શું? તો કે અમે બધાને માનીએ. તમે કોકને પૂછજો, જનરલી સનાતનની વ્યાખ્યા પૂછો તો આવી વ્યાખ્યા કરે કે સનાતન ધર્મ એટલે શું? અમે બધાને માનીએ. સનાતની એટલે બધાને માનવાનું, કઈ ભેદભાવ નહીં કરવું. ક્યાં લખ્યું છે? કયા શાસ્ત્રમાં લખ્યું સનાતનની આ વ્યાખ્યા? વેર? બરાબર. એટલે શંકાઓ છે. હવે આ બધી શંકાઓ આપણને આવી ક્યાંથી મનમાં? પેલા તો આપણા બાપ દાદા બહુ ક્લિયર હતા. આજથી બહુ દૂર નથી જવું. ખાલી તમે આજથી 100-150 વર્ષ પહેલા તમે જાઓ ને, તો દરેક ગામડામાં તમે આટો મારી આવો. આજે પણ જૂના ગામડાઓ જે છે એમાં આટો મારી આવો. દરેક ગામડું હોય એમાં જૂનામાં જૂનું મંદિર કોનું હોય? કોઈ પણ ગામડામાં જાઓ, જૂનામાં જૂનું મંદિર તમને કોનું મળે? રામજીનું. રામચંદ્રજીનો ચોરો હોય. ગામડું હોય ને ચોરો હોય. બરાબર. ખાલી 25 ઘર હોય ને તો પણ ચોરો હોય. બરાબર. અને જ્યાં ચોરો હોય ત્યાં શું હોય? રામચંદ્રજી હોય, જાનકીજી હોય, મતલબ રામ દરબાર હોય, હનુમાનજી મહારાજ બિરાજમાન હોય, રાધા કૃષ્ણ ના વિગ્રહ હોય, અને શિવજી હોય, ક્યાંક ક્યાંક શિવલિંગ હોય. બરાબર. પણ રામ દરબાર બધે હોય, રાધા કૃષ્ણ મોસ્ટલી હોય. એટલે આપણા બાપ દાદાઓ છે ને એ એકદમ ક્લિયર હતા. ખબર હતી ભગવાન કોણ? રામચંદ્રજી, કૃષ્ણચંદ્રજી, બરાબર, શિવજી, ક્લિયર એકદમ. પણ ખબર નહીં આ છેલ્લા 50 વર્ષમાં શું થયું? છેલ્લા 50 વર્ષમાં કે આ બધું જે ઓરિજિનલ છે એને સાઈડમાં મૂકી અને નવું નવું ઘણું ચાલુ થઈ ગયું છે. આય ભગવાન છે, ઓલાય ભગવાન છે, સુરાપુરા છે એ ભગવાન છે,
ઓલા કે ભાઈ અમારા ભગવાન છે, અમારા સ્વામી છે એ ભગવાન છે, ઓલા કે ભાઈ અમારા દાદા છે એ ભગવાન છે. આ ચાલુ થયું છેલ્લા લગભગ 50-60 વર્ષ 70 વર્ષમાં આ ચાલુ થયું. બાકી આપણી તમે જો બીજી ત્રીજી પેઢીમાં તમે જોશો ને તો બાપ દાદા બહુ ક્લિયર હતા. એટલે પહેલાના સમયમાં આપણા બધાના જો આપણા બાપ દાદાના નામ રખાતા ને એ એકદમ ક્લિયર. નારાયણ, રામ, લક્ષ્મણ, ભરત, બરાબર આ રીતના બધાના પુરુષોત્તમ, આવા નામ આપણા પૂર્વજોના હતા. ક્લિયર હતું, ખબર છે ભગવાન કોણ છે. આજે તો માણસોને એ જ ખબર નથી ભગવાન કોણ છે. આનાથી મોટી દુર્દશા સનાતન ધર્મની શું હોય, ખબર જ નથી હુ ઇઝ ગોડ. અને એટલા માટે બીજા વિધર્મીઓ છે ને આપણી મજાક ઉડાવે છે. ભાઈ તમારામાં તો 33 કરોડ, તમને ખબર નથી તમારા ભગવાન કોણ છે, શું કરવું, આપણી મજાક ઉડાવે છે. એને ખબર નથી, શાસ્ત્ર આપણે વાંચતા નથી ને એટલે આ પ્રોબ્લેમ છે. એટલે સંશય આ બધો આ ડાઉટ આપણામાં આવ્યો ક્યાંથી? તો મુઘલોનું આક્રમણ થયું, મંદિરો આપણા બધા તોડી નાખ્યા, ગુરુકુળ આપણા તોડી નાખ્યા, પણ આપણી શ્રદ્ધાને તોડી ના શક્યા. શ્રદ્ધા ના તૂટી અને આપણે મંદિરને પાછા બનાવી લીધા. પછી અંગ્રેજો આવ્યા, મુગલો ગયા પછી અંગ્રેજો આવે, સ્માર્ટ, બરાબર. જો મુઠ્ઠીભર અંગ્રેજોએ લાખો કરોડો ભારતીયો ઉપર શાસન કર્યું છે, વિચાર તો કરો. મુઠ્ઠીભર અંગ્રેજોએ ખાલી, સ્માર્ટ. એ લોકો આવ્યા અને જોયું કે મેક્સ મુલર અને એમના બીજા બધા ફિલોસોફર ને લોર્ડ મેકોલે આ બધા આવ્યા અને ભારતના ઉત્તરથી દક્ષિણ ને પૂર્વથી પશ્ચિમ, કન્યાકુમારી થી લઈને હિમાલય સુધી આટો મારી લીધો, જગન્નાથપુરી થી લઈને દ્વારકા સુધી આટો મારી લીધો એને, બરાબર. અને એને રિપોર્ટ બ્રિટિશ પાર્લામેન્ટ ની અંદર રિપોર્ટ રજૂ કર્યો. અને એ રિપોર્ટ આજે પણ તમારે જોવો હોય તો ગૂગલમાં ટાઈપ કરો, લોર્ડ મેકોલે નો રિપોર્ટ આજે પણ તમને ગૂગલમાં મળે. અને એમાં લોર્ડ મેકોલે બ્રિટિશ પાર્લામેન્ટની અંદર એ સમયના જે રાણી હતા એલિઝાબેથ, એમને વાત કરી કે ભાઈ ભારતની અંદર આપણે એ લોકોને ગુલામ બનાવવા બહુ મુશ્કેલ છે, એની ઉપર શાસન કરવું બહુ મુશ્કેલ છે. શું કામ? તો કે ઉત્તરથી દક્ષિણ, પૂર્વથી પશ્ચિમ મેં આટો માર્યો ને કોઈ ભિખારી મને જોવા નથી મળ્યો. આ વાત છે. સોનાની ચીડિયા ભારત એમને નહોતું કહેવાતું. અત્યારે ઘણા બધા કહેતા હોય છે સોનાની ચીડિયા એમને. ઉપરથી નીચે મેં કે ભિખારી જોયો નથી. અને બધા એક એક ભારતના એક એક રજવાડું, એક એક ગામડા છે ને એ પોતે સ્વતંત્ર છે. કારણ કે બધા એક એક ગામડું છે, એક એક ગામડામાં એક એક ગુરુકુલ છે, બધા ગામડાઓની અંદર ગુરુ છે. અને એ એના વિદ્યાર્થીઓને બધી વિદ્યા શીખડાવે છે. એનો વિદ્યાર્થી રસોઈ બનાવવાનું પણ જાણે છે અને તીર ચલાવવાનું પણ જાણે છે, રક્ષા કરવાનું જાણે છે, આર્મી પણ જાણે છે, વૈદિક મંત્રોચ્ચાર પણ જાણે છે અને બિઝનેસ કરતા પણ આવડે છે. કોઈ ડિપેન્ડેબલ નથી, બાર્ટર સિસ્ટમ ત્યાં ચાલે છે, બરાબર. કુંભાર છે, માટીનો ઘોડો બનાવે છે, માટીનો ઘોડો ખેડૂને આપે છે અને ખેડૂ એના બદલામાં ઘઉં આપી દે છે. એક જ ગામડાની અંદર આ બધી પરંપરાના કારણે બધાનો સરસ જીવન નિર્વાહ ચાલે છે. કોઈ એકાબીજા ઉપર ડિપેન્ડેબલ નથી. આ રિપોર્ટ જયારે રજૂ કર્યો બ્રિટિશ પાર્લામેન્ટની અંદર, એકદમ સ્તબ્ધ થઈ ગયા બધા, આવું ભારત છે. ત્યારે લોર્ડ મેકોલે બુદ્ધિ વાપરીને કીધું પણ તમે ચિંતા નહીં કરતા, આનો રસ્તો મારી પાસે છે. અને લોર્ડ મેકોલે જયારે આવ્યો ભારત ઉપર ફરીથી અને આવીને પહેલું કામ એને કર્યું શું? આપણી એજ્યુકેશન પદ્ધતિને બદલાવી નાખી. સૌથી પહેલું અંગ્રેજોએ ભારતમાં આવીને કામ કર્યું હોય, એને ખબર હતી કે આ લોકોને ગુલામ બનાવવા હોય તો એક કામ કરો, અને ગુરુકુળને તોડી નાખો. આની જે ગુરુકુળની પદ્ધતિ ભણવાની છે આને બંધ કરો. એટલે આવીને બધા ગુરુકુળો તોડી નાખ્યા. જ્યારે અમેરિકા, વેસ્ટર્ન કન્ટ્રી, જ્યારે આપણે આજે ગુણગાન ગાઈએ છીએ, જ્યારે એ લોકો બાલ મંદિર એ લોકોને ત્યાં બન્યા નહોતા ને અમેરિકામાં, બાલ મંદિર પેલું ધોરણ, બરાબર, LKG લોકો નહોતા ભણતા ને, જંગલી જીવન જીવતા હતા ને, ત્યારે ભારતની અંદર 5,35,000 કરતા વધારે ગુરુકુળ હતા. ભારતને 5 લાખ કરતા વધારે ગુરુકુળ હતા. આ એ ભારત છે, સંતોની ભૂમિ છે, જે ભગવાને વારંવાર જન્મ લીધો છે, બરાબર. તો એ લોકોએ આવી અને એજ્યુકેશન પ્રણાલીને તોડી નાખી, ગુરુકુળ ભાંગી નાખ્યા, ગુરુઓને બધાને જેલમાં ધકેલી દીધા અને એની પોતાની એજ્યુકેશન પદ્ધતિ લાવ્યા, જે તમે હું ભણ્યા. એને કહેવાય લોર્ડ મેકોલે એજ્યુકેશન સિસ્ટમ, આપણે જે ભણ્યા છીએ. અને એ સિસ્ટમનો મેઇન હેતુ જ એવો હતો કે આ લોકોને પોતાના શાસ્ત્રોથી પહેલા તો વિમુખ કરો. આ લોકોને એવું સમજાવો કે શાસ્ત્ર તમારા ખોટા છે, શાસ્ત્ર મિથ છે. એટલે એને નામ આપ્યું માઇથોલોજીકલ. આપણા જે સ્ક્રિપ્ચર છે એને નામ આપ્યું માઇથોલોજીકલ સ્ક્રિપ્ચર. માઇથોલોજી એટલે હવામાં વાતો, ખોટું છે, આવું કઈ સાચું છે ને વાર્તાઓ છે. એટલે પેલા તો
શાસ્ત્ર આપણા જીવનમાંથી કાઢી નાખ્યા, બરાબર. પછી આપણા જીવનમાં ભોગ લાવ્યા અતિશય, અને આપણને સમજાવ્યું કે પૈસા જ બધું છે. એજ્યુકેશનનો મેઇન પર્પઝ હતો મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય એને પ્રાપ્ત કરવો અને ભગવત ધામ જવું જન્મ મૃત્યુમાંથી છૂટીને. એને પર્પઝને આખો બદલાવીને કયો પર્પઝ લાવ્યા? તો કે આમાંથી બહાર નીકળીને તમારે નોકરી કરવાની છે. એટલે આજે લોકો ભણી ગણીને મોટી મોટી કોલેજોમાં ડોક્ટર બને, એન્જિનિયર બને, આઈઆઈએમ માંથી પણ ભણીને નીકળે, પણ ગોલ શું છે? સારામાં સારી કંપનીમાં મને જોબ મળે, અથવા હું મોટામાં મોટો બિઝનેસમેન બનું અને ખૂબ પૈસા કમાવું અને ભોગ કરું. આ જ ગોલ છે. આના સિવાય કે ભણવામાં નથી આવતું આત્મા, પરમાત્મા, બરાબર, મનુષ્ય જીવનનું ઉદ્દેશ્ય. બહુ મોટી આ દુર્દશા છે. આ છે સંદેહ આપણામાં ઉભો કરનાર. આપણને એવું એવું ભણાવવામાં આવ્યું છે. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ તમે ભણ્યા છો ને? ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ શું ભણાવ્યું છે આપણને ડાર્વિનના ઉત્ક્રાંતિવાદમાં? એક કોષી જીવ હોય. વાંદરામાંથી ઉત્પન્ન થયા છે. હા, વાંદરામાંથી આપણે આવ્યા, બરાબર. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ. અચ્છા, કયા શાસ્ત્રમાં એ બી સમજાયું ને, person who does not adjust himself to the surrounding dies. Dinosaurs is the best example of extinguish of the રિવોલ્યુશન થિયરી. હા, એ રિવોલ્યુશન થિયરી, બરાબર. હા, રિવોલ્યુશન થિયરી. તો આ બધું આપણને સમજાવ્યું. કયા શાસ્ત્રમાં લખ્યું છે? ક્યાં લખ્યું છે? નથી. શાસ્ત્ર વાંચો તો ખબર પડે. એટલે આમ કરી કરીને હવે આજે એ જ ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ ફરીથી તમે સર્ચ કરો અને ડાટા વાંચો તો એના વૈજ્ઞાનિકોએ ખોટો પાડ્યો છે કે નહીં, આ એટલે એ વાદ બનીને રહ્યો. એ સિદ્ધાંત ના બન્યું. બે વસ્તુ હોય, સિદ્ધાંત એટલે થિયરી. જે એસ્ટાબ્લિશ થઈ જાય એને સિદ્ધાંત કહેવાય, બરાબર. અને જે એસ્ટાબ્લિશ ના થયો હોય, પ્રૂવ હજી ના થયો હોય, અને હજી એ કહેવાય તર્ક ઉપર ચાલતું હોય કે હશે ને નહીં હોય, હશે ને નહીં હોય, એનો વાદ કહેવાય. તો આજ સુધી ડાર્વિનનો ઉત્ક્રાંતિ વાદ જ રહ્યો. તમે મેં વાદ ભણ્યો, પેપરમાં લખ્યો ને પાસ થઈને આપણે આજે આવ્યા છીએ. જે કોઈ દી પ્રૂવ જ નથી થયું. આવું આવું આપણને ભણાવ્યું છે, બરાબર. બહુ મહત્વની વસ્તુ છે. એટલે આપણી શ્રદ્ધા નથી. આજે આપણે તુલસીજીને સામાન્ય પૌધો માનીએ છીએ, બરાબર. આપણે મંદિર ડીટીઝમાં આપણે શ્રદ્ધા નથી, બરાબર. ભગવાનના શ્રી વિગ્રહમાં ભોગ લગાડવામાં આપણને કઈ સમજાતું નથી કે આ શું હશે. તો આ એટલે જયારે ગુરુનો આશ્રય લઈ શાસ્ત્ર વાંચીએ તો ધીમે ધીમે આ જે મનમાં જે સંશયમ છે ને, મોટામાં મોટો દુર્ગુણ, એ નીકળે. અને એ ક્યારે નીકળે? આ એક જ શ્લોકની અંદર આખી કલાકો ચર્ચા થાય ને એટલું મટીરિયલ ભરેલું છે આ એક શ્લોકમાં. સંશય જાય ક્યારે? તો આ જ શ્લોકની અંદર ભગવાન એનું સોલ્યુશન પણ આપ્યું. ક્યાં આપ્યું? છેલ્લો શબ્દ શું છે? તત્સૃણુ, સાંભળ. શ્રવણ છે. નવધા ભક્તિનું પેલું પગથિયું છે શ્રવણ. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. શ્રવણ, સાંભળો. મહામંત્ર બોલો, કાનથી સાંભળો. ભગવદ્ ગીતા વાંચો, કાનથી સાંભળો. શાસ્ત્ર વાંચો, સાંભળો. લેક્ચરમાં આવો, સાંભળો. શ્રવણનું સૌથી વધારે મહત્વ છે. નવધા ભક્તિમાં સર્વોચ્ચ પહેલું પગથિયું છે શ્રવણ. અને જેનું શ્રવણ ગયું ને ભક્તિમાં કોઈ ટકાવી શકવાનું નથી. શું કામ આ ઇસ્કોન મેંગલુરુમાંથી આટલા બધા ક્લાસ ફ્રીમાં આપવામાં આવે છે તમને લોકોને? ઘરે ઘરે જઈને અમે લોકો, બાકી સન્ડે છે આજે, બરાબર ને, આખું જગત આજ સૂતું છે ને 10-10 વાગ્યા સુધી ધાબળા ઓઢી ઓઢીને. કેમ ભાઈ? અમે લોકો બધા, અને તમે લોકો અહીંયા આવી ગયા છો અત્યારમાં 8 વાગ્યામાં, 3:30 વાગ્યાના ઉઠીને મંગલા આરતી કરી રહ્યા છીએ. વાય? શ્રવણ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. શ્રવણ જેનું ગયું એની ભક્તિ ગઈ. જેના જીવનમાં શ્રવણ નથી એ ભક્તિ નહીં. અથવા તો તમને એવું લાગશે કે ભક્તિ કરે છે પણ એ કર્મકાંડ જેવું હશે. જેમ ઓલા બ્રાહ્મણો આવે, યજ્ઞ હોય અને મંત્ર બોલે સ્વાહા, એને એના પ્રત્યે કઈ ભાવ ના હોય. એ પદ્ધતિ પ્રત્યે એને પોતાની ભાવ ના હોય. એ વળી સાઈડમાં જઈને થોડીક વાર માવો ચોરી આવશે. માવો ચોરીને માવો ચડાવીને પાછા બેસે ને હા ક્યાં પહોંચ્યા હતા આપણે, હા હાથમાં જળ લેજો, અહીંયા પધરાવજો, આ કરજો. દેટ ઇઝ કર્મકાંડ. ભાવ નથી. ભાવ વેરી ઇમ્પોર્ટન્ટ. ક્યારે આવે? શ્રવણ. વારંવાર શ્રવણ, સાંભળવું બહુ જરૂરી છે. આગળ ભગવાન કહે છે કે અર્જુન તારે જ્ઞાન જોઈ છે, હું તને કેવું જ્ઞાન આપીશ ખબર છે અર્જુન તને? ત્યારે બીજા શ્લોકમાં ભગવાન કહે છે કે અર્જુન તને એવું જ્ઞાન આપીશ, બરાબર. જ્ઞાનમ તે અહમ સવિજ્ઞાનમ ઇદમ. વિજ્ઞાન સહિતનું યજ જ્ઞાત્વા. અને એકવાર અર્જુન તું આને જાણી લઈશ ને પછી એ જાણવા યોગ્ય તારે આ જગતમાં બીજું કઈ નહીં રહે. ભગવદ્ ગીતાની અંદર એટલી હાયર લેવલની ફિલોસોફી પણ છે
અને ભગવાન એટલા ડાઉન ટુ અર્થ જઈને તમને સમજાવે છે શું ખાવું જોઈએ, શું બરાબર ના ખાવું જોઈએ, શું પીવું જોઈએ, ક્યારે સૂવું જોઈએ, ક્યારે ઉઠવું જોઈએ, બરાબર. માતા પિતાની સેવાથી લઈ અને ભૌતિક જીવનમાં પણ જો તમારે સુખી રહેવું હોય તો કેવી રીતના, અને સ્પિરિચ્યુઅલ પ્લેટફોર્મ ઉપર આગળ ભગવત પ્રાપ્તિ કરવી હોય તો પણ. એટલે ભગવદ ગીતામાં એવું એકેય જ્ઞાન નથી કે જ્યાં અવેલેબલ નથી. કેવી રીતના વાત કરવી, કેવી રીતના બીજા સાથે સારી રીતના સંબંધો ડેવલપ કરવા, બધી જ ચર્ચાઓ ભગવદ ગીતામાં છે. આગળ આવશે એટલે ભગવાન કહે છે અર્જુન તને એવું જ્ઞાન આપીશ કે જે ઇન્દ્રિય ગમ્ય, મતલબ જેને આંખોથી જોઈ શકાય, કાનથી સાંભળી શકાય, જેને તમે ફીલ કરી શકો, જીવનમાં ઉતારી શકો, લાઈક શું જમવું, શું નથી જમવું, અને દિવ્ય, જે એક પ્લેટફોર્મ ઉપર પહોંચ્યા પછી તમે અનુભવ કરી શકો. આત્મ સાક્ષાત્કાર, ભગવત સાક્ષાત્કાર હું બંને આપીશ. કાંઈ બાકી નહીં રહેવા દઉં અર્જુન, એવું જ્ઞાન આપીશ. બાકી બીજી જગ્યાએ તમે જોવો ને તો ચર્ચા થશે તો એક વ્યક્તિ બોલતા હોય, સામે બધા સાંભળતા હોય, પછી એમ કે હજી તો ઘણું બધું કહેવા યોગ્ય છે પણ એ તમારી લાયકાત નથી એટલે અત્યારે હું નથી કહેતો. કૃષ્ણ એવું નથી કીધું. કૃષ્ણ એમ કીધું કે બધું આપું છું. જ્ઞાનનો મહિમા સ્વયં ભગવાન સમજાવે છે. બરાબર. હવે તમને એમ થાય કે આટલું બધું મહત્વ છે તો બધા તો ભગવદ ગીતાના ક્લાસમાં નથી જોડાયા. આજે 98 પાર્ટિસિપન્ટ છે. આ કોર્સની શરૂઆત કરી તો 120 પાર્ટિસિપન્ટ સુધી આંકડો ગયો હતો, બરાબર, 120 130 સુધી. પણ આજે રવિવાર છે, થોડોક એનો પ્રભાવ છે, માયાદેવીનો પ્રભાવ છે, થોડોક ઊંઘનો પ્રભાવ છે આજે, બરાબર. અને બીજું કે 6 અધ્યાય પૂરા થઈ ગયા છે. કર્મયોગનું જ્ઞાન મળી ગયું છે ઘણા બધાને, એટલે કર્મયોગ લઈને ભાગી ગયા છે. નહીં, કર્મ કરવાનું પ્રભુજીએ કીધું છે, નિયત કર્તવ્ય કર્મ કરો, બસ આપણે આ જ કરી શકાય, બરાબર. એટલે ભગવાન છે એ 7મા અધ્યાય ના 3જા શ્લોકની અંદર કહે છે કે કોઈ ભક્તિમાં આવે તો શું એ કોઈ સામાન્ય વસ્તુ છે? તમે લોકો અત્યારે સવારમાં 8 વાગ્યામાં આવીને મારા ક્લાસમાં આવીને બેઠા છો, આપણે બધા અહીંયા બેઠા છીએ, ચર્ચા કરીએ છો, તો શું લાગે સામાન્ય વસ્તુ છે? ભગવાન કે નહીં, મનુષ્યાણામ સહસ્ત્રેષુ. ખાલી અર્જુન આ જે જિજ્ઞાસા થવી ને, અર્જુને જે જિજ્ઞાસા કરી, શું જિજ્ઞાસા કરી અર્જુને? કે ભગવાન શ્રદ્ધાવાન ભજતે યો મામ, શ્રદ્ધાપૂર્વક તમારું ભજન કરું, ચિંતન કરું, કેવી રીતના હું કરું? એટલા અધ્યાયની શરૂઆત થઈ. હવે આ ખાલી ચિંતન, આ જે મનમાં ઈચ્છા પ્રગટ થવી ને કે નહીં મારે ભગવદ ગીતાને જાણવું છે, મારે કૃષ્ણને જાણવા છે, મારે કૃષ્ણની ભક્તિ કરવી છે, મારે કૃષ્ણને ઓળખવા છે, તો આ કોઈ સામાન્ય વસ્તુ નથી ભક્તિમાં આવવું હોય. તમને પ્રશ્ન થાય કે આજુબાજુ વાળા કેમ બધાય નથી આવતા? એટલે ભગવાન કે છે મનુષ્યાણામ સહસ્ત્રેષુ, હજારો મનુષ્યોમાંથી કશ્ચિત યતતિ સિદ્ધયે, એમાંથી કોઈ એક વ્યક્તિ સિદ્ધિ પામવા માટે પ્રયત્ન કરે. સિદ્ધિ એટલે શું? અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા. યોગીઓ હિમાલયમાં ઉભા રહે અને જે તપશ્ચર્યા કરતા હોય, શેના માટે? સિદ્ધિ મળી જાય, પાણી ઉપર ચાલી શકાય, બરાબર, બીજાના મનના વિચારો જાણી શકાય, મનને વાંચી શકાય, બરાબર, નાનામાં નાનું શરીર, મોટામાં મોટું શરીર, હવામાં ઉડી શકું, અણીમાં, લઘીમાં, ગરીમાં, મહિમા, પરકાયા પ્રવેશ, પ્રાપ્તિ, આ ઘણી બધી પ્રકારની સિદ્ધિઓ છે. 8 મહત્વની સિદ્ધિ સિવાય પણ ઘણી છે, બરાબર. તો આ બધી સિદ્ધિ માટે ઘણા પ્રયત્ન કરતા હોય છે, પણ ભગવાન કે યતતામ અપી સિદ્ધા નામ, આવા સિદ્ધિઓ પ્રાપ્ત કરવામાં પણ મથતા હોય આવા હજારો લોકો હોય ને, એમાંથી કશ્ચિન મા વેતી તત્વતઃ. બહુ મહત્વનું સ્ટેટમેન્ટ છે. કોઈ એવો વિરલો નીકળશે કે જેને એમ થશે કે નહીં આ બધું તો ઠીક છે ભાઈ, સિદ્ધિ ના અંતે બધું, મારે તો કૃષ્ણને જાણવા છે, મારે તો કૃષ્ણને જાણવા. કેવી રીતના જાણવા છે? તત્વતઃ, ડિટેલમાં. ભગવદ ગીતા વાંચીશ, 1 વાર 2 વાર 3 વાર 4 વાર 5 વાર, પ્રશ્ન પૂછીશ, જિજ્ઞાસા, વિનમ્ર ભાવે જિજ્ઞાસા હશે, મારા ડાઉટ સોલ્વ કરતો જાય, હું માળા કરીશ, હું ભગવાનને ભોગ લગાડીશ, જપ કરતો જાય, હું વૈષ્ણવ સંગ કરતો જાય, તત્વતઃ જાણીશ, કૃષ્ણને ઓળખવા છે, કૃષ્ણએ આ લીલા કરી છે, મારે આ લીલા જાણવી છે, એના આ અવતારમાં આવી આવી લીલાઓ છે, મારે જાણવી છે. તત્વતઃ, ડિટેલમાં, ખાલી ઉપર છલું નહીં, તત્વ. હવે આવું કોઈ જો પ્રયત્ન કરતો હોય, ભગવાન કે એ હજારો ને લાખોમાં એક છે. તો અહીંયા ખાલી 100 પાર્ટિસિપન્ટ છે આપણા ક્લાસમાં અત્યારે. તો ચિંતા નહીં કરતા કે અહીંયા ખાલી આપણે જ કેમ છીએ, અથવા એ ચિંતા નહીં કરતા કે આજુબાજુ વાળા બધા ગોદડું ઓઢીને સૂતા છે અને અમે અહીંયા સવારમાં પ્રભુજીના ક્લાસમાં છીએ. અરે તમે વિરલા છો, વિરલા છો, જેમ્સ, બરાબર. વિચાર કરો, તમે સબ્જી મંડીમાં જાઓ
તો હજારો માણસોની ભીડ હોય, મોટા સિટીમાં તો હોય ને, હજારો માણસોની ભીડ હોય. પણ તમારે ડાયમંડ ની ખરીદી કરવી હોય ને ડાયમંડ માર્કેટમાં જાવ તો, તમારે મોંઘામાં મોંઘો ડાયમંડ ખરીદવો હોય અને એવી શોપમાં જાવ તો ત્યાં હજારો માણસોની ભીડ ન હોય. બરાબર, બહુ ગણ્યા ગાંઠિયા. એમ અહીંયા આપણે ડાયમંડ આપવા માટે બેઠા છે, તમે ડાયમંડ લેવા માટે આવ્યા છો. તો અહીંયા ભીડ નહીં હોય, અહીંયા હજારો લોકો ના હોય. અહીંયા તો મનુષ્ય નામ સહસ્ત્ર કશ્ચિત, થોડા ઘણા કોઈ. બાજુમાં પિક્ચર છે મેરેથોન દોડનું. મેરેથોન દોડ તમે જો તો લાખો માણસો દોડતા હોય, તમારા સિટીમાં પણ થયું હશે. પણ એમાંથી મેડલ લેવા માટે કેટલા હોય? જેને 6 મહિનાથી પ્રેક્ટિસ કરી હોય, જેના કોચ હોય, બરાબર, જેને ટ્રેનિંગ લીધી, આવા કેટલા હોય? આંગળીના વેઢે ગણાય. બાકી બધા આપણા જેવા હોય, દોડે, બરાબર, ને જ્યાં પહોંચે પછી સેલ્ફી પાડે અને કોઈને મેડલ મળ્યું હોય તો એની પાસેથી મેડલ ઉછીનું લઈને આમ દાંતની વચ્ચે ભરાવીને ફોટો બોટો પાડીને ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં નાખીને ઘરે જઈને સુઈ જવાનું. 1-2 કિલોમીટર દોડાય તો દોડવાનું. એમ આખા જગતમાં માણસો જીવન જીવવા માટે જીવે છે. આખા જગતમાં આજુબાજુ બધા જીવે જ છે. પણ મેડલ લેવા માટે જીવનારા કોણ? એ તમે છો. 100 પાર્ટિસિપન્ટ બેઠા છે, જેના કોચ છે, જેની ટ્રેનિંગ છે, અને જેને ખબર છે કે મારે આ મેરેથોન પૂરી કરવાની છે. બાકી બધા તો આવે છે, 1 કિલોમીટર દોડે છે, વળી મરી જાય છે, વળી બીજી વખત આવે છે, વળી 2-4 કિલોમીટર દોડે છે, મરી જાય છે, ત્રીજી વખત અલગ અલગ યોનીમાં ભટકે છે. પણ આપણે ખબર છે કે નહીં, આ મેરેથોન પૂરી કરીને મેડલ લેવાનું છે, નીકળી જવાનું છે, પૂરું ભગવતધામ જવાનું છે. બરાબર, તો આ બધા વિરલા છે ભાઈ, સામાન્ય નથી. એટલે ભગવાન આ જ્ઞાનનો મહિમા અને જ્ઞાન લેવા વાળાની મહિમા પેલા સમજાવી જો, જેથી તમને એમ લાગે કે ના હું બેઠો છું અને આ જાણું છું તે બરાબર યોગ્ય પાટે છે. એટલે પેલા જ્ઞાનનો મહિમા અને પછી જ્ઞાનીની મહિમા, તમારી મહિમા. હવે ભગવાન જ્ઞાન આપવાની શરૂઆત કરે છે પોતાની શક્તિ. 4થો અને 5મો શ્લોકમાં ભગવાન પોતાની શક્તિ વિશે વાત કરે છે. પંચ મહાભૂત, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ ને અહંકાર. આ 2 શ્લોક એવા છે કે એમાં તમારા ઘણા બધા પ્રશ્ન સોલ્વ થઈ જવા જોઈએ. આત્માની ગતિ, શું કામ બીજી વાર જન્મ પ્રાપ્ત થાય, કર્મના બંધનો, બરાબર, આ બધા પ્રશ્નનો જવાબ ખાલી આ 2 શ્લોકની અંદર છે. ભગવાન એમ કહે છે 4થા શ્લોકની અંદર, જેમ ઈશોપનિષદની અંદર કહે છે ઈશાવાસ્યમ ઇદમ સર્વમ, બરાબર, એમ ભગવાન અહીંયા કહે છે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આ પંચ મહાભૂત, મન, બુદ્ધિ ને અહંકાર, આ 8 મારી શક્તિ છે. આગળનો શ્લોક તમે વાંચશો 5મો, બરાબર, એમાં ભગવાન એમ કે છે મહાબાહુ અર્જુન, આગળ જે કીધું એ નિકૃષ્ટ, પંચ મહાભૂત, મન, બુદ્ધિ, અહંકાર એ નિકૃષ્ટ, પણ આનાથી એક ચડિયાતી શક્તિ છે, એનું નામ પરા. પરા એટલે જે જીવોની બનેલી છે. જીવ ભૂતા મહાબાહો, જીવ એટલે આપણે આત્મા. આત્માને ભગવાને પોતાની પરાશક્તિ એટલે કે શ્રેષ્ઠ શક્તિ કીધી, અને પંચ મહાભૂત, મન, બુદ્ધિ, અહંકાર ને ભગવાને નિકૃષ્ટ, નીચી કક્ષાની શક્તિ કીધી છે. રાઈટ? તો હવે આખા જગતમાં તમે જોવો આ પંચ મહાભૂતની બહાર શું છે? એક પણ એક્ઝામ્પલ આપી શકો? તમારા હાથમાં રહેલો મોબાઈલ, તમારા ઘરમાં રહેલું ફર્નિચર, લેપટોપ, તમારી આજુબાજુમાં વૃક્ષો, ઇવન તમારી આજુબાજુમાં જે કઈ અલગ અલગ જીવો, તમારું શરીર શેમાંથી બનેલું છે? આપણે જનરલી ભારતીયોને એ કન્ફ્યુઝન નથી હોતું કે પંચ મહાભૂતમાંથી આવ્યા છે અને પંચ મહાભૂતમાં વિલીન થઈ જશું, અગ્નિ સંસ્કાર થાય એટલે 5 જે તત્વ છે ફરીથી 5 તત્વોમાં ભળી જાય. તો આ બધું આવ્યું ક્યાંથી? અને આ જગતની બહાર, આ પંચ મહાભૂતની બહાર કઈ જગતનું કઈ હોય તો મને કયો. એનીથિંગ? પ્રભુ, ગેલેક્સીઓ છે, અનંત બ્રહ્માંડ છે, એવું આપણા શાસ્ત્રમાં લખેલું છે. અને પણ પંચ મહાભૂતની બહાર છે કે નહીં? પંચ મહાભૂતની બહાર છે ગેલેક્સીઓ કે નહીં? ના, એવું તો ખબર નથી હો પ્રભુ. નહીં ખબર નહીં, સિમ્પલ પ્રભુ. ગેલેક્સીઓ બનેલી શેનાથી છે? બધા ગ્રહો શેના બનેલા છે? મૂળ તો 5 તત્વ જ છે ને, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. કઈ કોઈ છઠ્ઠું તત્વનું કે વર્ણન જ નથી ને પ્રભુ. સિમ્પલ. અને મારા શબ્દમાં વિશ્વાસ ને, ભગવાન હમણાં આગળ કહેશે, બરાબર. તો આની બહાર કઈ નથી. પંચ મહાભૂતનું શરીર, મન, બુદ્ધિ, અહંકાર, એનાથી એક જીવ બને, પણ એની અંદર ચેતના ઇન્સ્ટોલ થાય ભગવાનની પરાશક્તિ આત્મા દ્વારા. અને જ્યારે યમરાજના યમદૂતો આવે અને તમારા શરીરમાંથી આત્માને યમપાસ ફેંકીને ખેંચવામાં આવે, ગરુડ પુરાણમાં જે વર્ણન મળે છે, ભાગવતમાં જે વર્ણન મળે છે, બરાબર, ત્યારે તમારી આત્મા સાથે બીજું પણ એક વસ્તુ જાય. શું? એ મન, બુદ્ધિ ને અહંકાર. એને સૂક્ષ્મ શરીર કહેવાય.
આપણે બે શરીર લીધા છે, એક તો જળ શરીર જે પંચ મહાભૂતનું બનેલું. હરે કૃષ્ણ, માઇક મ્યુટ કરી દેજો પ્લીઝ કલ્પના માતાજી. તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. ઓકે, તો પંચ મહાભૂત અને મન બુદ્ધિ અહંકાર, સૂક્ષ્મ શરીર મન બુદ્ધિ અહંકાર, જળ શરીર પંચ મહાભૂતનું. જયારે શરીર છૂટે ત્યારે એક આ જળ શરીર ખાલી પડ્યું રહે. મન બુદ્ધિ અહંકાર ટ્રાવેલ કરે આત્મા સાથે, એટલે આત્માને નવા નવા શરીર પ્રાપ્ત થાય છે. ડન. તો આ બે શક્તિની વાત. આની બાર આ જગતમાં કાંઈ નથી. આ બે શક્તિ કૃષ્ણની છે. હવે આગળ 6થા શ્લોકમાં ભગવાન કહે છે, પ્રભુ તમારો જે પ્રશ્ન હતો એ બીજી ગેલેક્સી શેની બનેલી છે? સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં થાય. સર્વ જીવો, આ ગેલેક્સીમાં નહીં, અનંત ગેલેક્સીઓમાં જે કાંઈ હોય તે બધા જ જીવો આવી ગયા. આમાં બ્રહ્માજી થી લઈને કીડી સુધી બધા આવી ગયા. એટલે આની બહાર કાંઈ છે નહીં, આ બે શક્તિની બહાર. અને આ જગતમાં જે કંઈ, આ જગતની અંદર, આ જગત એટલે આપણા બ્રહ્માંડ કે આપણા પૃથ્વીના ગોળાની વાત નથી પ્રભુ. આ જગતમાં, બરાબર, કૃષ્ણકુમાર ગુપ્તા પ્રભુ, આ જગતમાં જે કંઈ ભૌતિક છે, આ 14 લોક હોય, આ બ્રહ્માંડ હોય, બાજુનું બ્રહ્માંડ હોય, અનંત ગેલેક્સીઓ હોય, જે કંઈ પણ ભૌતિક અને ઇવન આપણે આધ્યાત્મિક પણ જે જોયું હતું, વૈકુંઠના ગ્રહો, ગોલોક ચાટ આપણે ભણ્યા હતા, એ બધું જ બરાબર સર્વની ઉત્પત્તિ કરનાર ભગવાન કે હું છું. સર્વની ઉત્પત્તિ કરનાર અને વિનાશ કરનાર ભગવાન કૃષ્ણ સ્વયં છે, બધું જ કરનાર. તો હવે ખરેખર ભગવાન કોણ છે? બરાબર, એના માટે ભગવાન 7મા અધ્યાયના 7મા શ્લોકની અંદર જોરદાર સ્ટેટમેન્ટ આપે છે. ઘણા બધાના સ્ટેટમેન્ટ બહુ ગળે ઉતરતું હોતું નથી, પેટમાં દુખાવો ઉપડતો હોય છે, એટલે આ શ્લોકને અલગ રીતના સમજાવતા હોય છે. પણ આ શ્લોકની અંદર ભગવાન એકદમ ક્લિયર કહે છે, મત પરતરમ ન અન્યત. મારાથી પરમ, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. ન અન્યત કશ્ચિત અતિથિ. બરાબર, મત પરતરમ ન અન્યત કશ્ચિદ અસ્તિ ધનંજય મયી સર્વમિતમ પ્રોતમ સૂત્રે મણિગણા એવ. મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. ઘણા બધાને એમ થાય કે અહીંયા કૃષ્ણ છે એ અહંકાર કરી રહ્યા છે, અથવા તો અભિમાન કરી રહ્યા છે, અથવા તો બરાબર કૃષ્ણ થોડુંક વધારે પડતું બોલી રહ્યા છે. તો લખનાર કોણ છે? ગણપતિજી. બરાબર, બોલનાર વેદવ્યાસજી. બરાબર, બીજા કોઈ આજ સુધી આનો વિરોધ કર્યો નથી. એક પણ શાસ્ત્ર ઉપાડીને જોવો તો ક્યાંય આનો વિરોધ નથી થયો. બ્રહ્માજી, શિવજી, 12 મહાજનોની ચર્ચા બહુ ક્લિયરલી શાસ્ત્રની અંદર આવે છે. અને બીજું, બધા શાસ્ત્રોનો સારરૂપ ગ્રંથ છે શ્રીમદ ભાગવતમ છે. સૌથી બરાબર ઓથેન્ટિક કહી શકાય કે જે લખ્યા પછી સ્વયં વેદવ્યાસજી અજ્ઞાનના સાગરમાંથી બહાર નીકળ્યા હતા, એ ભાગવત છે. એટલે બે ગ્રંથ બહુ જ મહત્વના છે, ભગવદ્ ગીતા, ભાગવત. બરાબર, ને એનું કન્ક્લુઝન એ છે કૃષ્ણ છે, ભગવાન છે, મત પરતરમ ન અન્યત. એનાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. બાકી જો બીજા બધા સંપ્રદાયમાં પણ જો તમે ક્રિશ્ચન સંપ્રદાયમાં જુઓ તો ઈસુ ખ્રિસ્ત આવ્યા તો એને એમ કીધું કે ભાઈ આઈ એમ ધ સન ઓફ ગોડ, હું ભગવાનનો દીકરો છું અને હું તમને મેસેજ આપવા માટે આવ્યો છું. બરાબર, બીજા સંપ્રદાયમાં બીજા પેગમ્બરો આવ્યા, મેસેન્જર આવ્યા મુસ્લિમ સંપ્રદાયમાં, તો એને પણ એવું કીધું કે ભાઈ આઈ એમ મેસેન્જર, હું પેગામ આપવા આવ્યો છું, એટલે પેગમ્બર કહેવાય ને. પેગામ, મેસેજ કોનો? અલ્લાહનો. અલ્લાહ ઉપર છે. બરાબર, ઈસુ ખ્રિસ્તે કીધું ગોડ ઉપર છે. આઈ એમ સન, હું દીકરો છું. આઈ એમ મેસેન્જર, બરાબર, હું ભગવાનનો દૂત છું. ઇન્દ્રએ કીધું કે હા ભગવાન કૃષ્ણ છે, શ્રીમદ ભાગવતમ 10મ સ્કંદ. બરાબર, શિવજીએ કીધું કે યસ ભગવાન વાસુદેવ છે. બરાબર, શ્રીમદ ભાગવતમ સ્કંદ 4, પદ્મપુરાણ, બ્રહ્મવેદ પુરાણ, રામચરિત માનસ, બાલકાંડ, આ બધી જગ્યાએ આ બધી ચર્ચાઓ છે કૃષ્ણ કોણ છે. બરાબર, એટલે શિવજીએ પણ કીધું ભગવાન આ છે. બધા દેવી દેવતાઓ યસ ભગવાન કૃષ્ણ છે, કારણ કે બ્રહ્માજી માંથી ઉત્પત્તિ થઈ બધાની. એ બધાને કોઈને કન્ફ્યુઝન નથી. બરાબર, અને ભગવાન ભગવદ ગીતામાં આવીને કહે છે કે યસ, જેને તમે પરમ તત્વ, પરમ ઈશ્વર, પરમ ભગવાન એ કહો છો, હું છું. મત પરતરમ ન અન્યત. શું કામ આવી જરૂર પડી ભગવાનને કહેવાની? કારણ કે કળિયુગની શરૂઆત થઈ રહી છે. બરાબર, ભગવાન જેવા ભગવાન આ ધરાતલ ઉપરથી ગયા અને કલયુગનો પગ પેસારો થઈ ગયો તો તમને ખ્યાલ છે. એટલે કલયુગમાં એવા એવા લોકો આવવાના, ભગવાનને ખબર હતી, એવા એવા વિધર્મી લોકો, ઇવન એવા લોકો આવશે જે તમને લાગશે કે સનાતની છે, લાગશે કે તમને હિન્દુ છે. બરાબર, હિન્દુ ધર્મ
ધર્મનો ચોલો ઓઢી અને એવો પ્રચાર કરશે જે સનાતન ધર્મની વિરુદ્ધ હશે. ભગવાનને ખબર હતી. એટલે ભગવાને ભગવદ્ ગીતામાં બહુ ક્લિયરલી કીધું, યસ ભગવાન હું છું, ભગવદ્ ગીતા વાંચો અને સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજો, મારા એકના શરણે આવો અને બરાબર તમારા મનુષ્ય જીવનનું ઉદ્દેશ્યને સાર્થક કરો. આ એકદમ ક્લિયર કટ કીધું. ભગવાને ઇવન બીજા અવતારમાં પણ ના કીધું, કારણ કે ત્યારે એટલી જરૂરિયાત નહોતી. રામચંદ્રજી આવ્યા તો એને ભગવત તત્વ એટલું પ્રદર્શિત ના કર્યું. જરૂર પડી ત્યાં કર્યું. સમુદ્રએ જયારે માર્ગ આપવાની ના પાડી, રામચંદ્રજી જયારે ક્રોધ કર્યો ત્યારે સમુદ્ર મૂર્તિમન બરાબર ત્યાં ઉભો રહી ગયો મૂર્તિમન સ્વરૂપે. ભૂલ થઈ ગઈ પ્રભુ. ભગવાન રામચંદ્રજી કે મને તું ના દે, ઓળખે છો કોણ છો? સ્વયં ભગવાન. બરાબર જ્યાં જરૂર પડી ભગવત તત્વ પ્રદર્શિત કરવાની ત્યાં રામચંદ્રજી કર્યું, પણ બહુ રેર છે. કૃષ્ણએ જન્મતા વેત જ, જન્મથી જ લઈને છેક સુધી ભગવત તત્વ, કારણ કે ખબર હતી કળિયુગ આવે છે. કળિયુગમાં આવા લોકો આવશે, ધૂતારા લોકો આવશે જે મારા બાળકોને ભ્રમિત કરશે. આપણે બધા બાળકો કોના છીએ? અહમ બીજ પ્રદ પિતા આગળ આવશે. બરાબર 10મા અધ્યાયમાં 9મા અધ્યાયમાં બધે આ ચર્ચાઓ થશે. હું તમારો બધાનો પિતા છું, તમે મારા બાળકો છો, મમે વાંચો જીવ લો કે જીવ પુટ સનાતન. તો આપણા પિતા એવું ઈચ્છે છે કે આપણે ફરીથી એમની પાસે જતા રહીએ અને દુઃખી ના થઈએ. એટલે હવે વિચાર કરો, આપણો બાપ હોય એ આપણને એમ કે હું તારો પિતાજી છું, તેમાં કઈ ખોટું લગાડવાની વસ્તુ છે? આપણા પિતાજી આપણો કાન ખેંચીને એમ કે ભાઈ હું તારો પિતા છું, બીજા આગળ ખોટા હાથ ફેલાવાનું ફાફા મારવાની જરૂર નથી, તેમાં ખોટું લગાડવાનું? માણસો ખોટું લગાડે. કૃષ્ણ એમ કે હું ભગવાન છું, હા તો ખોટું લાગે એને. તો જે બાપ હોય એને જ બાપ કહેવાય, કે બાજુવાળાને કઈ કહેવા જવાય ને કે હા તમે પિતાજી છો, તમે પિતાજી છો. મારા શબ્દ થોડાક તમને કડવા લાગશે પણ આ હકીકત છે. બરાબર ને? જે પિતાજી છે ને પિતાજી કયો શાસ્ત્રમાં લખ્યું છે, અહમ બીજ પ્રદ પિતા. ક્લિયર. ભગવદ્ ગીતા. તો મય સર્વમિતમ, જે કઈ આ જગતમાં તમે જોઈ રહ્યા છો, ભગવાન કહે છે સર્વ કઈ મારા આધારે છે. મોતીની માળાનું ભગવાન અહીંયા ઉદાહરણ આપે છે. તમે લોકો મોતીની માળા માતાજી લોકો પહેરો છો ને, તો મોતીની માળા પહેરતા હોય, આપણે બધા કંઠી પહેરીએ, કંઠીમાં દોરો ન દેખાય, બરાબર, પણ છતાં પણ એ પારા એ આકારમાં ગોઠવાયેલા હોય કે જે માળાનું સ્વરૂપ ધારણ કરે. પણ એ માળાનું સ્વરૂપ ધારણ કઈ રીતના થયું? કારણ કે એમાં દોરો છે એટલા માટે. એમ ભગવાન એમ કે છે આ જગતમાં જે કઈ જોવો છો, સૂર્ય ચંદ્ર, એની ગતિ, બધી વાતાવરણ, બધી ઋતુ, 84 લાખ યોનિઓ, એનું બેલેન્સ, બ્રહ્માજી થી લઈને નાના જીવો, કીડીને કણ, હાથીને મણ, બધાને બધું પ્રાપ્ત થાય. ભલે હું તમને દેખાતો નથી. ભગવાન શું કે છે? ભલે તમને એવું લાગે કે મોતીની માળામાં દોરો નથી દેખાતો, પણ દોરો છે, મારા આધારે છે. ઓટોમેટિક નથી. ઘણા મૂર્ખાઓ કે ના ઓટોમેટિક છે. પૃથ્વી એની ધરી ઉપર ફરે છે, ઓટોમેટિક. કા ભાઈ વૈજ્ઞાનિકો ગયા હતા ચાવી ટાઈટ કરવા કે ભાઈ પૃથ્વી થોડીક ધીમી થઈ ગઈ છે, રોકેટ લઈને જાય, આપણે થોડીક ચાવી ટાઈટ કરતા. કોણ ગયું આજ સુધી? ભાઈ સૂર્ય થોડોક ઠંડો પડતો ગયો, થોડું પેટ્રોલ નાખતા આવી, થોડું ગરમ થઈ જાય. ભાઈ કોણ આપે સૂર્યને આટલી બધી અનંત વર્ષોથી તપતો રહે છે? કોણ? ભગવદ ગીતામાં તો કીધું છે કૃષ્ણ સૂર્ય મારી આંખ છે, એને શક્તિ હું આપું છું. એકદમ ક્લિયર. ઉપનિષદો કે છે. બરાબર. પણ આપણના મનમાં સંશય છે. એટલે અધ્યાયની શરૂઆત ત્યાંથી ચાલુ થઈ. ક્યાંથી? સંશય. ઘણા બધા ક્લાસ સાંભળીને ભાગી જતા હોય, ના પ્રભુજી તો ઇસ્કોન વાળા ખાલી કૃષ્ણની જ વાતો કરે છે. અરે ભાઈ ઇસ્કોન વાળા વાત નથી કરતા. 4 વૈષ્ણવ સંપ્રદાય જે ઓથેન્ટિક છે, બ્રહ્મ, રુદ્ર, શ્રી, કુમાર, 4 તમે એક જ સરખું જ્ઞાન ત્યાંથી મળશે. એક્ઝેક્ટ ગુરુ શિષ્ય પરંપરાનું ઇન્ટેક જ્ઞાન. આ કઈ ઇસ્કોન નું જ્ઞાન નથી, કઈ ભગવદ ગીતા ઇસ્કોન ની નથી. બરાબર. ભગવદ ગીતા સ્વયં ભગવાને આપેલી છે. જે છે હકીકત એને કહેવાય પ્રીચર. હકીકત પ્રેઝન્ટ કરવું. ક્યારેક કડવું લાગે, એમાં ડોક્ટરો હોય બીમારી મટાડવા માટે કડવી દવા આપે, જરૂર પડે તો ડોક્ટરો ઇન્જેક્શન પણ આપે. હા દુખે, ક્યારેક મારા શબ્દ તમને દુખશે, પણ અલ્ટિમેટલી મટાડવા માટે છે, બીમારી મટાડવા માટે છે. આ યાદ રાખજો, સમજજો, થોડું ધૈર્ય ધારણ કરજો. ઓકે. આ શ્લોક બહુ મહત્વનો છે. ભગવાન કોણ છે પેલા એ ખબર હોવી જોઈએ ને. ભક્તિમાં તો આગળ જવું છે, ચિંતન તો કરવું છે, પણ ભગવાન કોણ છે એ જ ખબર નથી, તો લોચો થઈ જાય ને. ભગવાન કે પેલા એની ક્લેરિટી આપું, પછી હું મારું જ્ઞાન આપું. હવે અર્જુન મારા વિશે તને સમજાવું. પાણીમાં સ્વાદ છે ને એ મારા કારણે છે. સૂર્ય ચંદ્રનો પ્રકાશ ઓટોમેટિક નથી, મારા કારણે છે. વૈદિક મંત્રો ઘણા બધા એમ કે વેદોમાં કૃષ્ણ નથી. બરાબર. કોણ કે વેદોમાં કૃષ્ણ નથી? ભગવાન કહે છે ને પ્રણવ સર્વ વેદેશુ. પ્રણવ એટલે ઓમ. વેદનો કયો મંત્ર ઓમ વગર ચાલુ થાય? કઈ વૈદિક વિધિ ઓમ વગર ચાલુ થાય? બરાબર. જે કૃષ્ણને નથી માનતો, બરાબર, એ પણ વૈદિક વિધિ કરે તો એમાં ઓમ તો આવે છે.
અરે એવા કેટલાય લોકો છે બરાબર જે ઓમ ખાલી ઓમમાં ધ્યાન કરતા, પણ એવા ઓમ છે કોણ? બરાબર. પ્રણવ સર્વ વેદેશુ, હું છું. શબ્દ ખે, આકાશમાં શબ્દ તત્વ અને મનુષ્યમાં સામર્થ્ય. આકાશનું શબ્દ તત્વ તમે લેવલ 2 માં આવશો ત્યારે ડિટેલમાં સમજાવીશ. ખાલી આ એક શક્તિ બંધ કરી દે ને, શબ્દ ખે, તો આજનું ઇન્ટરનેટ, આજનું મોબાઈલ વ્યવસ્થા, આજની સેટેલાઇટ વ્યવસ્થા, આપણી બધાની શ્રવણ શક્તિ, આ બધું પૂરું નીલ. એક જ શક્તિ છે ભગવાનની, શબ્દ ખે, પૂરું. લેવલ 2 માં અને ભક્તિ શાસ્ત્રીમાં આવશે ડિટેલમાં. અને પૌરુષમ ઋષુ, ક્યારેક આપણને ઘમંડ આવી જાય, હું ડોક્ટર છું, હું એન્જિનિયર છું, હું બહુ બળવાન છું, હું બહુ સુંદર છું. ત્યારે યાદ રાખવું કે મનુષ્યમાં જે કંઈ પણ સામર્થ્ય છે ભગવાન કે મારા કારણે છે, ભગવાને આપણને આપેલી છે. બરાબર. એટલે ભગવાન કે છે. હવે શું કામ આ બધી ચર્ચા શું કામ થાય છે? બરાબર. પાણીમાં સ્વાદ છે, બરાબર, સૂર્યચંદ્રનો પ્રકાશ, શું કામ? કારણ કે ચિંતન કરવાનું છે ને. મંદિરમાં હોય ત્યારે તો ભગવાનના શ્રી વિગ્રહ છે ને આપણને યાદ પણ રહે છે, પણ મંદિરની બહાર નીકળે ત્યારે પણ ભગવાનનું ચિંતન થાય, ભગવાનનું યાદ આવે. એટલા માટે ભગવાન એની શક્તિઓની વાત કરે છે કે આમાં મેં મારી શક્તિઓ મૂકેલી છે જે મને રિપ્રેઝન્ટ કરે છે. સુગંધ, પૃથ્વીની સુગંધ, અગ્નિમાં રહેલો ગરમીનો ગુણ, બધા જે જીવે છે એનું જીવન, તપશ્ચર્યા. 8 થી લઈને 11 શ્લોકમાં ચર્ચા છે. અરે બુદ્ધિશાળીઓની બુદ્ધિ હું છું. ઘણા એમ થાય હું બહુ બુદ્ધિશાળી, આઈ એમ ઇન્ટેલિજન્ટ. ઘણા એવા સાયન્ટિસ્ટ છે, બરાબર, આઈ એમ ઇન્ટેલિજન્ટ. ભગવાનનું કોઈ અસ્તિત્વ નથી. આજે એ લોકોનું અસ્તિત્વ નથી. જે લોકો એમ કે છે કે ભગવાનનું અસ્તિત્વ નથી, લક્ષણ ગયા છે સ્ટીફન હોકિંગ્સ, બરાબર. ગોડ છે જ નહીં, ભગવાન આજે નથી, આજનું પોતાનું અસ્તિત્વ નથી. ભગવાન તો છે, ભગવાનને માનીએ છીએ, શાસ્ત્રમાં તો લખેલું છે. તો બુદ્ધિશાળી, એવો એક બુદ્ધિશાળી માણસ હતો જે પોતાને બુદ્ધિમાન માનતો હતો, હિરણ્યકશિપુ. બ્રહ્માજીને પ્રસન્ન કરે છે, બ્રહ્માજીને કે છે અમર થવાનું વરદાન આપું. બ્રહ્માજી કે બેટા અમર હુંય નથી, આપણી એક્સપાયરી ડેટ છે. બ્રહ્મ સંહિતામાં હું કહું તો છું, વાંચી નથી બ્રહ્મ સંહિતા? તો કે ના આપણે કોઈ દી ક્લાસ એટેન્ડ કર્યા નથી એટલે આપને ખબર નથી. હવે કે આટલા વર્ષ તપશ્ચર્યા કરી તો પાણી માંગ્યું, તો બુદ્ધિ વાપરે હિરણ્યકશિપુ. અને એમ કે છે કે કામ કરો, બીજા વરદાન આપી શકો? તો કે હા, બીજા અમર સિવાયના બીજા. તો કે કામ કરો, ઘરની અંદર નહીં, ઘરની બહાર નહીં, સવારે નહીં, સાંજે નહીં, અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, 84 લાખ યોનિઓમાં નહીં, 12 મહિનાઓમાં નહીં, આકાશમાં નહીં, જમીનમાં નહીં, જીવિતથી નહીં, મૃતથી નહીં, દેવોથી નહીં, પશુઓથી નહીં, દાનવોથી નહીં, મારું મૃત્યુ ન થાય. બ્રહ્માજી કે તથાસ્તુ. બ્રહ્માજી ગયા પછી પાછળ હસે છે, જોયું કે આપણે કવર કરી લીધું, આપણે બહુ બુદ્ધિશાળી, કે આપણે છેતરી લીધા, બ્રહ્માજીને છેતરી લીધા, હવે આપણે અમર, પૂરું. અને પ્રહલાદ મહારાજને હેરાન કરે છે, ભગવાન પ્રગટ થાય કયા સ્વરૂપે? નરસિંહદેવ તરીકે. ઉપર સિંહ અને નીચે પુરુષ. બ્રહ્માજી પેલા તો લેપટોપ લઈને જોવે છે કે આ 84 લાખ યોનિમાં આ કયું? આવું તો સર્જન આપણું નથી, બરાબર. એટલે એમ થાય કે હું બુદ્ધિશાળી છું. બુદ્ધિમાં આપણા પિતાજી છે, બરાબર ને. ઘરની અંદર નહીં, બહાર નહીં, ઉંમરે લઈને મારે. જીવિતથી ને મૃતથી ને નખથી ફાડી નાખે. નખ જીવિતમાં ના આવે ને મૃતમાં ના આવે. જો જીવિતમાં આવે તો કાપો તો દુખવું જોઈએ, લોહી નીકળવું જોઈએ, અને મૃતમાં આવે તો વધવાનો જોઈએ. વધે છે મતલબ જીવિત છે, દુખતું નથી ને કાપી નાખો છો, બેયમાં નથી આવતું, જીવિતમાં ને મૃતમાં નખ, બરાબર. ભગવાન બુદ્ધિશાળી છે, બધાના બુદ્ધિ આપનારા જે છે. ઓકે, તો આવું ઘણું બધું છે. હજી તો કથા બહુ લાંબી છે, આપણે બહુ ડિટેલમાં નથી જો આપણે અધ્યયને ન્યાય આપવો છે. તો આ બધું છે. ધાર્મિક સિદ્ધાંતોથી વિરુદ્ધનું જે કઈ જાતીય જીવન, એ પણ ભગવાન છે. હવે આ બધું કહેવા છતાં પણ લોકો ઘણીવાર ભગવાનમાં માનતા નથી. પણ એને જાણવું જોઈએ. ભગવાન કહે છે કે બધું સત્વગુણ, રજોગુણ, તમોગુણ બધું મારામાંથી. ઘણા બધા એમ કે ને ભગવાનને શ્રાપ લાગે. એને આ 7મો અધ્યાયનો 12મો અને 13મો શ્લોક બરાબર સમજવાની જરૂર છે કે જે શ્રાપ લાગવા, બરાબર, કોઈનું અહિત થવું, પાપ લાગવું, પાપ છે, પુણ્ય છે, આ બધી વસ્તુઓ છે એ શેના કારણે છે? માયાદેવી. માયાદેવીના કંટ્રોલમાં છે બધી વસ્તુ. માયાદેવી આ મેનેજ કરે છે, બરાબર. તો ભગવાન એમ કે છે કે સત્વગુણ, રજોગુણ, તમોગુણ એ જ માયાદેવી છે, આગળ આવશે. આ ત્રિગુણી માયા કહેવાય. પણ આ ત્રિગુણી માયા જે છે, ભગવાન એમ કે છે એ મારે આધીન છે, હું એના આધીન નથી. એના કારણે મને પાપ કર્મનું ફળ, પુણ્ય કર્મનું ફળ લાગતું નથી. અને એના માટે ભગવાન આગળનો હજી એક ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક આપે છે. દેવી યશામ ગુણમયી મમ માયા દૂરે. ગુણમયી,
ગુણ કયા ગુણ? સત્વગુણ, રજોગુણ, તમોગુણ. એની બનેલી મમ માયા, મારી માયા દુરતયા છે. એને પાર કરવી મુશ્કેલ. કોઈ પોતાની જાતને પાર નહીં કરી શકે. અને મારી છે, મારી અંડરમાં છે. એના કારણે મને શ્રાપ ના લાગી શકે, એના કારણે મને કર્મનું બંધન ના થાય. કારણ કે એને બનાવનાર હું છું. શું કામ બનાવ્યું છે? તો કે તમે લોકો આ જગતમાં સુખપૂર્વક તમારી જે યોજનાબદ્ધ આવ્યા છો એ કરી શકો. માયાદેવીને મૂકવાનું કૃષ્ણનું કારણ આ જ છે, કારણ કે તમારે કૃષ્ણને ભૂલવા હતા. કૃષ્ણની વિમુખ એટલે માયા. માયા જે નથી એને સાચું માની લઉં એ માયા. કારણ કે તમારે ભોગ ભોગવવા હતા ને, તમે ભોગ ભોગવી નથી શકવાના આમ જોઈએ તો. કારણ કે તમે આપણે બધા કૃષ્ણના અંશ છીએ. કૃષ્ણ સ્વામી છે, ભોગતારામ યજ્ઞ તપસા. ભોગતા કોણ છે? કૃષ્ણ છે, અલ્ટિમેટ. પણ નહીં, તમારે ભોગ ભોગવા છે તો તમારે શું કરવું પડશે? તમારે પેલા તો કૃષ્ણને જ ભૂલવા પડશે. હવે જો આપણે કેટલા બધા ડિપેન્ડન્ટ છીએ, આપણે કૃષ્ણને ભૂલવા હોય ને તો પણ કૃષ્ણની મદદ વગર તમે ભૂલી નથી શકતા. એ છે માયા શક્તિ કૃષ્ણની. કૃષ્ણ જયારે તમારા ઉપર માયા શક્તિ મૂકે, બરાબર, માયા શક્તિનું આવરણ ચડે, ત્યારે તમે એમ કહો કૃષ્ણ ભગવાન નથી. બરાબર, આ માયા શક્તિ ભગવાનની અંડરમાં કામ કરે. ભગવાનને કોઈ શ્રાપ લાગતા નથી. આટલું સમજાવવા છતાંય માણસો ભગવાનના શરણે આવતા નથી. એવા કેટલાય નમૂના છે. તો આવા કયા કયા નમૂના છે જે ભગવાનના શરણે નથી જતા? ભગવાન કે છે 4 કેટેગરીના એવા નમૂના છે જે મારા શરણે ના આવે. એક તો નમામ દુષ્કૃતિનો મૂઢા, મૂર્ખ લોકો મારા શરણે ના આવે. એને તમે એમ કહો ભગવદ્ ગીતાનો ક્લાસ છે, જોઈન કરશો. અરે ક્યાં ટાઈમ છે ભાઈ, મરવાનો ટાઈમ નથી. ગુજરાતી તો પાછા એમ કે મરવાનો ટાઈમ નથી. પછી એમ કે ડાયરામાં જવું છે, ડાયરામાં, અથવા નવું મૂવી રિલીઝ થયું છે ફ્રાઈડે ફર્સ્ટ શો, હા એ કે જોવું જ જોઈએ ને. એકય મૂવી આપણે નહીં છોડવાના. ક્રિકેટ મેચ, હા એ જોવો પડે. હો ભાઈ, જોવો પડે. ઓટલા પરિષદ, એ તો કરવી પડે. મિત્રોને મળવું પડે. મિત્ર વગરનું જીવન નકામ. બધું એને કરવું છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન નથી લેવાનું. મૂઢા, મૂર્ખ, જીવનનો ઉદ્દેશ જ ખબર નથી ને, તો તદ્દન મૂર્ખ. આ પેલી કેટેગરી. બીજું, પછી નરાધમ. નરાધમ એટલે કોણ? કે જેનો જન્મ તો સારા કુળમાં થયો, બ્રાહ્મણ કુળ, ઉચ્ચ કુળ, પણ એમાં જન્મ થયા પછી પણ ભક્તિ ના કરવી, એને કહેવાય નરાધમ. ભગવાનનો વિરોધ કરો. ઘણા બધા છે. જો બ્રાહ્મણ કુટુંબમાં હોય, તમે પૂછો ભગવાન કોણ, ખબર જ નથી. અથવા બ્રાહ્મણ કુટુંબમાં બ્રાહ્મણના ગુણો જ ડેવલપ ના કર્યા હોય. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, બરાબર, શિખા રાખવી, શાસ્ત્રનું પઠન રોજે રોજ કરવું, બરાબર, ભગવાન કૃષ્ણની પૂજા કરવી, ત્રિકાળ સંધ્યાઓ કરવી. બ્રાહ્મણોનું આ વિધાન છે, આ બધું કરવું જોઈએ, પણ નથી કરતા. આને કહેવાય નરાધમ. પછી માયા અપત જ્ઞાની, જેનું જ્ઞાન માયાએ હરી લીધું. માયા હરી લીધું. એને એવું લાગે કે હું જે જાણું છું એ જ બધું બરાબર છે. મોટા મોટા વૈજ્ઞાનિકો, હાઈફાઈ લોકો, જેની પાસે ખૂબ પૈસા, રૂપિયા, સંપત્તિ હોય, કવિ, જ્ઞાની, આ બધા, એને તમે એમ કહો કૃષ્ણ ભગવાન છે, ભક્તિ કરીએ, માળા, એ બધું બહુ જરૂર નથી. અમે બરાબર મજા કરીએ છીએ. પૈસા છે, રૂપિયા છે, જ્ઞાન છે, આ જ બધું છે. બરાબર, સાયન્સ બધું છે, સાયન્સ. બરાબર, સાયન્સની પર કાંઈ નથી. સાયન્સ છે એ ડિસ્કવર કરી શકે, ક્રિએટ ના કરી શકે કોઈ પણ વસ્તુ. આ વસ્તુ આપણે સમજી નથી શકતા. ગુરુત્વાકર્ષણનો બળનો સિદ્ધાંત કોણ લઈ આવ્યું? ન્યૂટન. બરાબર, માથે સફરજન પડ્યું અને એને શોધ કરી કે નહીં, ગુરુત્વાકર્ષણ બળ. અચ્છા, ન્યૂટનના માથા ઉપર સફરજન નહોતું પડ્યું, એના પેલા ગુરુત્વાકર્ષણ બળ નહોતું? એના પેલા બધા સફરજન નીચે પડતા હતા તો ઉપર હવામાં વહી જતા હતા, અવકાશમાં કઈ પણ વસ્તુ ફેંકતા હતા હવામાં. આ ન્યૂટન ભાઈ આવ્યા અને એને આ પૃથ્વીમાં ગુરુત્વાકર્ષણ બળને નાખ્યું ઇન્જેક્શન મારીને. આવું કઈ છે? પેલા નહોતું? હતું ને. એ ભાઈએ ખાલી લખ્યું થિયરી કે આવું છે. આ હતું જ. આના ક્રિએટર ભગવાન છે. સાયન્સ છે એના ઉપર લેબલ મારી શકે, ડિસ્કવર, કે અમે શોધ કરી. શક્તિ ભગવાનની છે. પણ આવા મૂર્ખ લોકો હોય કે ના ના અમે જ સર્વે સર્વા છીએ. જો હું સાયન્સનો વિદ્યાર્થી છું અને હું વિજ્ઞાનનો વિરોધી નથી. આ જાણવું જરૂરી છે, વિજ્ઞાન એકચ્યુઅલી આવે છે ક્યાંથી, ક્રિએટર કોણ છે, આ મહત્વની વસ્તુ છે. ક્રિએટર, હુ ઇઝ ક્રિએટર, બરાબર. અને પછી છેલ્લે આવે છે આસુરમ ભાવમાશ્રિત, જેનો જન્મ જ ભગવાનનો વિરોધ કરવા માટે થયો છે. ટોટલ નાસ્તિક. કોને કીધું ભગવદ્ ગીતા કૃષ્ણએ બોલી છે? તમે લોકો ત્યાં જોવા ગયા હતા? કોને કીધું શાસ્ત્ર વેદવ્યાસજીએ લખ્યા છે? સાચા છે એનું પ્રમાણ શું? શું પ્રમાણ? અચ્છા, તું તારા પિતાજીનો પુત્ર છો એનું પ્રમાણ શું? સિમ્પલ. આપણે આપણા પિતાજીના પુત્ર છે આનું પ્રમાણ શું? આપણી પાસે આધાર કાર્ડ છે, એમાં લખેલું છે. અને બીજું પ્રમાણ શું? તો કે આપણે આપણી માને પૂછીએ, મારા પિતાજી કોણ? બરાબર, આ પ્રમાણ થઈ ગયું કે આપણે ડીએનએ કરાવવા જઈએ છીએ લેબોરેટરીમાં. હે,
આ પ્રમાણ છે ને, શાસ્ત્ર એ આપણી માં છે, બરાબર. શાસ્ત્ર આપણે ભૌતિક જગતના આધાર કાર્ડ ને તો માનીએ છીએ કે આધાર કાર્ડમાં લખ્યું છે મારી જન્મ તારીખ આ, જન્મ સમય આ, મારા પિતાજીનું નામ આ, પણ શાસ્ત્રમાં લખ્યું છે અહમ બીજ પ્રદ પિતા. કૃષ્ણ કહે છે કે હું તમારો બધાનો પિતા છું. આત્માનો કોઈ જન્મ જ નથી. પણ આધાર કાર્ડ ને તો આપણે માન્ય કરીએ છીએ, પણ આપણો ઓરિજિનલ જે આધાર છે, લાઈફ મેન્યુઅલ ભગવદ્ ગીતા, એમાં શ્રદ્ધા નથી. એમાં આપણને તર્ક, એમાં આપણને શંકાઓ છે, બરાબર. તો ટોટલ નાસ્તિક લોકો, બરાબર. જો પ્રશ્ન પૂછવો અને તર્ક વિતર્કો કરવામાં ફેર છે. જિજ્ઞાસા કરવી, વિનમ્ર ભાવે જિજ્ઞાસા કરવી, નથી સમજાતું એ પૂછવું, અને એમાં તર્ક કાઢવા, એ બે વસ્તુમાં ફેર છે. આનો મતલબ એવું નથી ના પ્રશ્ન પૂછવા જ ના જોઈએ અને પ્રભુજી કે બધું બ્લાઇન્ડલી સ્વીકારી જ લેવાનું. પ્રભુજી કીધું આમ એટલે આમ નહીં. તમને પ્રશ્ન હોય તમે પૂછી શકો, બ્લાઇન્ડલી સ્વીકારવાની વાત નથી. પણ તર્ક કરવા એ વસ્તુ જુદી છે. જગાએ મધાયાના ઉદાહરણ છે, રાવણાના ઉદાહરણ છે, કેટલા આના એક્ઝામ્પલ છે. તો હવે એવા કોઈ લોકો છે જે શરણે આવે છે, તો ભગવાન કે હા, 4 પ્રકારના લોકો એવા પણ છે જે મારા શરણે આવે છે. 4માં કોણ કોણ શરણે આવે? ભગવાન એને પુણ્યશાળી કીધા છે. કયા 4? તો કે ચતુર્વિધ ભજંતે મામ સુકૃતિનો અર્જુન આર્તો. આર્તો એટલે દુઃખી. દુઃખ પડે ત્યારે કૃષ્ણ યાદ આવે ને, હે ભગવાન, હે દ્વારકા વાળા, કઈક તો હામું જો. દુઃખ પડે ત્યારે. અર્થાર્થી, રોકડાની જરૂર પડે ત્યારે ભગવાન યાદ આવે ને, હે દ્વારકા વાળા, તમે તો લક્ષ્મીપતિ છો, થોડુંક બરાબર લક્ષ્મીજીને કહો થોડુંક અમારી સામે જોવે, બરાબર, ત્યારે યાદ આવે ને દ્વારકા વાળા. તો આર્તો. અર્થાર્થી, જિજ્ઞાસુ, ક્યારેક જાણવાની કઈક ઈચ્છા હોય. ઇસ્કોન વાળા શું કરતા હોય રોજ સવારમાં 3:30 વાગ્યામાં ઉઠીને? હાલ ને થોડાક દી ક્લાસ એટેન્ડ કરી, પૂછશું. જિજ્ઞાસુ. અને છેલ્લે જ્ઞાની. શાસ્ત્ર વાંચી લીધા, બધું પરફેક્ટ, પણ આત્મક સાક્ષાત્કાર બાકી છે, તો એ લોકો પણ આવે. તો 4 કેટેગરીના લોકો છે ભગવાનના શરણે આવે છે. ભગવાન આ બધાને પુણ્યશાળી કીધા. દુઃખ પડે અને દ્વારકા વાળા યાદ આવે, ઠાકોરજી યાદ આવે ને, એ નાની વાત નથી. અને પૈસાની જરૂર પડે, રૂપિયાની જરૂર પડે, અને તોય એમ થાય કે ના મારે કૃષ્ણ પાસે માગવું જોઈએ, તો ભગવાન કે આ બહુ મોટી વાત છે. એને ખબર તો છે કે મારી પાસે માગવાનો છે, એનો બાપ હું છું, બીજે ફાફા નથી મારવાના. કેટલાય લોકો છે અત્યારે ગુજરાતમાં, પોતાના રામચંદ્રજી, કૃષ્ણચંદ્રજી, પોતાના કુળદેવીને મૂકીને અલગ અલગ ધામમાં લાખો લોકોની સંખ્યા ઉમટી પડતી હોય છે. નામ નથી દેતો, તમને બધાને ખબર છે. આ ગુજરાતમાં આવું પાખંડ, ખબર નહીં, દર વર્ષે નવું નવું પાખંડ આવતું જ હોય. એટલે આનું વર્ણન પદ્મ પુરાણમાં છે. ભક્તિ દેવી જયારે ગુજરાતમાં આવ્યા ને ત્યારે જીર્ણ થઈ ગયા. આપણે એમ લાગે ગુજરાતીઓ બહુ ભક્તિવાન છે, મોટા ભાગે પાખંડ છે ભક્તિના નામે ગુજરાતની અંદર. આ હું નથી કેતો, આ શાસ્ત્ર કહે છે. આ તમે પદ્મ પુરાણની અંદર શ્રીમદ ભાગવતમનું મહાત્મયની જયારે ચર્ચા છે, જયારે ભક્તિ દેવી નારદજીનો જે સંવાદ છે, ત્યારે ગુજરાતનું નામ ત્યારે પણ છે પદ્મ પુરાણમાં. કે ગુજરાતમાં ભક્તિના નામે પાખંડ વધારે છે. તમને લાગે ભક્તિ છે, પાખંડ જાજો જોવા મળે છે ને આજુબાજુમાં. ઓલા ધામ ને ફલાણા ધામ ને ફલાણા પીર ને ફલાણા દાદા ને ફલાણા સુરાપુરા ને. કેમ ભાઈ? રામચંદ્ર કૃષ્ણચંદ્રમાં વિશ્વાસ નથી? શિવજીમાં વિશ્વાસ નથી? તમારી કુળદેવીમાં વિશ્વાસ નથી? તમને ફાફા મારો છો બધી જગ્યાએ. આને ભક્તિ. આવા લોકો છે, બરાબર. તો આ બધાય કરતા એટલી જ કૃષ્ણને, ભલે ને હું તો કહું, દુઃખ પડે ને કૃષ્ણને યાદ કરે ને, પૈસાની જરૂર પડે કૃષ્ણને યાદ કરે ને, જિજ્ઞાસા હોય કૃષ્ણને યાદ કરે ને, ભગવાન કે આ પુણ્યશાળી છે. પણ આ બધાની અંદર ભગવાન જે છે, આના એક્ઝામ્પલ છે શાસ્ત્રમાં. ગજેન્દ્ર છે તો એ દુઃખી કેટેગરી, આર્તો. માતા દ્રૌપદી દુઃખી, બરાબર ને, બધાને કહી દીધું. 5 પાંડવો બેઠા હતા, સ્વયં ભીષ્મદેવ, ધૃતરાષ્ટ્ર, બધાને કીધું બચાવો, બરાબર, મારી રક્ષા કરો. પણ છેલ્લે યાદ આવે છે ને આ બધું ફાલતુ છે, આ બધાને કહેવાનો કોઈ મતલબ નથી. છેલ્લે કહે છે ગોવિંદા ગોવિંદા ગોવિંદા. સાક્ષાત કૃષ્ણ વસ્ત્ર સ્વરૂપે પ્રગટ થાય છે, બરાબર. દુઃખ પડ્યું ને ભગવાનને યાદ કરીએ બસ, બરાબર. ધ્રુવ મહારાજ રોકડાની કેટેગરી, મારા પિતાજી કરતા પણ મોટું રાજ્ય જ હોય છે, રોકડાની કેટેગરી. પછી ભક્ત બન્યા. અને સુગ્રીવ, બરાબર, અર્થાર્થી, પત્ની જોઈતી હતી, રાજ્ય જોઈતું હતું. સુખદેવજી જ્ઞાનીની કેટેગરી, બહાર જ નથી નીકળવું માતાના ગર્ભમાંથી. સાક્ષાત દ્વારકાધીશ આવી અને કમિટમેન્ટ આપે તો બહાર આવું, નહીં તો ના આવું. પરીક્ષિત મહારાજ જિજ્ઞાસુ કેટેગરી, બરાબર. અને શૌનકાદિ ઋષિઓ નેમિષારણ્ય ઋષિમાં, બરાબર, નેમિષારણ્યમાં બેઠા છે, જિજ્ઞાસુ જ્ઞાની કેટેગરી, બરાબર. તમને એમ થાય ધ્રુવ મહારાજને આ કેટેગરીમાં કેમ મૂકાય છે? ધ્રુવ મહારાજ તો ભગવાન છે. પણ આ કથા શ્રીમદ ભાગવતમ અને ચતુર્થ ખંડની અંદર આવે છે, સ્કંદની અંદર. મનુ મહારાજના પુત્ર ઉતાનપાદ, ઉતાનપાદના પુત્ર
તરીકે ધ્રુવ મહારાજ હતા. અને ઉત્તાનપાદને 2 મુખ્ય પત્ની સુનીતિ, સુરુચિ. સુનીતિના પુત્ર એટલે ધ્રુવ મહારાજ. સુરુચિને પણ એક બાળક હતું. હવે એક દિવસ એવું થાય, એમાં રાજાને વાલી હતી સુરુચિ, અને એક દિવસ રાજાના ખોળામાં બેઠા હતા સુરુચિના પુત્ર, અને આ સુનીતિના પુત્ર ધ્રુવ મહારાજ આવે, અને ધ્રુવ મહારાજ નાનું બાળક, એને એમ થયું પપ્પા પપ્પા મને ખોળામાં બેહાડો ને, બરાબર, એમ કરીને કીધું 1 વાર 2 વાર, પણ સામે ઓલી સુરુચિ ઉભી હતી. ઉત્તાનપાદ મહારાજ છે એ હવે અત્યારે ઘણા મહારાજ એવા છે, બિચારાનું ઘરમાં કઈ હાલતું નથી, પત્ની કે એટલું જ થાય, એટલે આમ ચિંતા ન કરવી, આ પરા પૂર્વથી આવેલું આવે, ત્યારે આવું જ હતું. આમ તો રાજા હતા, પણ હાલે એટલું જ, સામે સુરુચિ કે એટલું. એટલે સુરુચિ સામે ઉભી હતી. હવે જો આ ધ્રુવ મહારાજ ને ખોળામાં બેહાડે તો સુરુચિ દુઃખી થઈ જાય, ખોળામાં બેસાડતા નથી. ધ્રુવ મહારાજ 1 વાર 2 વાર 3 વાર કે, ને પછી સુરુચિનો ક્રોધ, બરાબર, કે તારે કે ખોળામાં બેસવાનું જ નથી, અને તારા ગાદીની કોઈ દી કામના કરવાની નથી, જવા દે અહીંથી, કે ગેટ આઉટ. ક્ષત્રિયોનું તો લોહી ઉકળે તરત જ, કારણ કે એ તો એજ્યુકેશન જ એ રીતના થયું હતું ને, ભલે ને નાનું તો નાગનું બચ્ચું, બરાબર. ક્ષત્રિય તરત રડતા રડતા એની માં પાસે જાય છે, સુનીતિ પાસે. માને કે છે માં આવું થયું. એની માં છે ભક્ત છે સુનીતિ, બરાબર, ને સમજાવે છે કે નહીં તારી ભલે બરાબર, મારું દાસી જેવું સ્થાન છે, એને જે કીધું છે બરાબર છે. અને છેલ્લે ઓલી જે સુરુચિ એમ કે છે કે તારે ખરેખર જો આ ગાદી જોતી હોય ને, તો તું નારાયણની પૂજા કર, વિષ્ણુની પૂજા કર, અને મારા કુખે જન્મ લે ને તો તને આ મળે. ટૂંકમાં એ તો ટોન્ટમાં કહેતી હતી સુરુચિ, બરાબર. પણ આમને કીધું સુનીતિ, ના એની વાત તો સાચી છે, ભલે એને કીધું છે વિષ્ણુની પૂજા કર, મળશે તો ત્યાંથી જ તને, કૃષ્ણ તરફથી જ મળશે. અને નાનું એવું બાળક ધ્રુવ મહારાજ, 5 વર્ષના બાળક નીકળી જાય છે તરત જ બધું છોડીને, કે હવે ગમે એમ થાય, મારા પિતાજીના પિતાજી કરતા મોટું રાજ્ય પ્રાપ્ત કરીને ના આવું તો મારું નામ ધ્રુવ નહીં. કોણ? બ્રહ્માજી કરતા પણ મોટું લોક મારે જોઈએ, આ કામના સાથે ધ્રુવ મહારાજ નીકળ્યા હતા. નારદજી આવે છે રસ્તામાં, નારદજી રોકે છે, બેટા થોડું ઘણું સહન કરતા શીખો, આવું બધું તો ચાલે કે. ધ્રુવ મહારાજ કે બધી વાત સાચી, અત્યારે તો બદલો લેવાની વાત છે, તમે એમાં કઈ હેલ્પ કરી શકો તો બોલો, બરાબર. તો નારદજી દીક્ષા આપે છે, મંત્ર આપે છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ધ્રુવ મહારાજ જાય છે જંગલમાં, 6 મહિના તપશ્ચર્યા. 1લો મહિનો ખાઈને, 2જો મહિનો ખાલી ફળ ફૂલ, 3જો મહિનો ખાલી પાંદડા, 4થો મહિનો ખાલી પાણી, 5મો મહિનો ખાલી વાયુ, 6થો મહિનો વાયુ પણ નહીં, બરાબર, એર ડિપેન્ડન્ટ પણ નહીં. તમે ભક્તિ શાસ્ત્રીમાં આવશો ત્યારે 4થા અધ્યાયમાં ચર્ચા આવશે, આપણે ચર્ચા કરીશું. તો ધ્રુવ મહારાજ આટલી તપશ્ચર્યાના બળે ભગવાન વિષ્ણુ પ્રગટ થયા ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે. કારણ કે કામના ભૌતિક હતી ને, એટલે કૃષ્ણ પ્રગટ નથી થયા, અહીંયા નારાયણ પ્રગટ થયા છે. ભૌતિક કામના માટે હંમેશા ચતુર્ભુજ સ્વરૂપ આવે, વિષ્ણુ સ્વરૂપ આવે. એ પ્રગટ થયા પણ કઈ બોલી નથી શકતા. ત્યારે ભગવાન શંખ અડાડે છે, અને શંખ અડાડતા વાચા ફૂટે છે, ત્યારે ધ્રુવ મહારાજ એમ કે છે, ભગવાન કાચના ટુકડાની શોધમાં હું આવ્યો, પણ મને તો કોહિનૂર હીરો મળી ગયો, કાંઈ નથી જોતું ભગવાન, તમે મળી ગયા, બીજું કાંઈ નથી જોતું. ત્યારે ભગવાન કહે છે, નહીં નહીં, ઈચ્છા તો તારી હતી ને, પૂરી કરવી પડશે મારે. ત્યારે ભગવાન એને 36,000 વર્ષનું રાજ્ય, બરાબર, અને એવું સરસ આયુષ્ય અને તંદુરસ્ત શરીર આપે છે. અને પછી એના માટે ધ્રુવ લોકનું નિર્માણ કરે છે, અને જ્યાં ભગવાન એની સાથે શાશ્વત નિવાસ કરે છે, બરાબર. એટલા માટે ધ્રુવ મહારાજને એ અર્થાર્થી કેટેગરીમાં લીધા હતા. હવે આ 4 કેટેગરીમાંથી ભગવાનને કયો ગમે છે? તો કે જે પૂર્ણ જ્ઞાની છે ને, જે ભગવદ્ ગીતા વાંચે, ભાગવતમ વાંચે, શાસ્ત્ર વાંચે, ભગવાનને શરણાગત થવાની કોશિશ કરે, આવો જ્ઞાની થઈ અને જે શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે ને, આ સર્વશ્રેષ્ઠ. બાકીના બધા છે પુણ્યશાળી છે, આર્તો, અર્થાર્થી, જિજ્ઞાસુ, આ છે પુણ્યશાળી, પણ શ્રેષ્ઠ નથી. શ્રેષ્ઠ કોણ છે? તો કે જે જ્ઞાન પ્રાપ્ત કરીને ભક્તિમાં આવે છે, સૌથી શ્રેષ્ઠ છે. એને હું પ્રિય છું, એ મને પ્રિય છે, બરાબર. તો આ કઈ સહેલી વસ્તુ નથી. તમે લોકો કૃષ્ણને ભગવાન જો માનતા હોય, અને આ ભગવાન કૃષ્ણના 7.7 જે શ્લોક કીધો, એના ઉપર તમને વિશ્વાસ હોય અને તમને શ્રદ્ધા હોય, અને જો તમે એની માળા કરતા થયા હોય, ઘરે ભોગ લગાડતા થયા હોય, તો સ્વયં તમારા માટે ભગવાન 7મા અધ્યાયનો 19મો શ્લોક આપે છે. અને ત્યાં ભગવાન શું કહે છે? બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. ઘણા બધા એમ કે કૃષ્ણ ભગવાન નથી, બરાબર. અહીંયા કૃષ્ણ પોતાના વિશે એકદમ ક્લિયર કહી દે છે, બહુનામ જન્મનામ અંતે, લાખો ને કરોડો જન્મો પછી જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે, જ્ઞાન થાય, બરાબર. શું જ્ઞાન થાય? વાસુદેવ સર્વ. અચ્છા, વાસુદેવ કોણ છે? વાસુદેવ એટલે બીજું કોઈ છે? વાસુદેવ એટલે કાલ, વાસુદેવ એટલે કોઈ, વાસુદેવ એટલે કોણ? વસુદેવના પુત્ર, વસુદેવના પુત્ર વાસુદેવ, કૃષ્ણ પોતે, બરાબર. આ સર્વમિતિ, આ જ બધું છે.
આદિ અનાદિ ગોવિંદ આજ છે. અને આવું કોઈ જાણી લે ને, સ મહાત્મા શું દુર્લભ. તો જો તમે કૃષ્ણ ભક્તિમાં તમે થતા હોય અગ્રેસર, અને તમને કૃષ્ણમાં શ્રદ્ધા બેસતી હોય, તો તમે સમજો કે એ સામાન્ય ઘટના નથી બની રહી. આવો વ્યક્તિ મળવો સ્વયં ભગવાન એમ કે છે કે દુર્લભ છે. ઇટ ઇઝ રેરેસ્ટ. બાકી બધા મળી જશે, અલગ અલગ ભક્તો તમને મળશે, પણ પ્યોર કૃષ્ણ ભક્ત, પ્યોર કૃષ્ણ ડિવોટી, પ્યોર વૈષ્ણવ, ડેડિકેટેડ લાઈફ ટુ કૃષ્ણ, આવો કોઈ મળે તો ભગવાન કે એના પગ પકડી લેજો. એના બળે બળે આપણે ધામમાં જતા રહીશું. નામા નિષ્ઠા પ્રભુજી, આપણા આચાર્ય પરંપરા, આપણા ગુરુ મહારાજ, પ્રભુપાદ, આ બધા આ કેટેગરીમાં આવે. વાસુદેવ સરોમિતિ, બરાબર, આનો છેડો પકડી લે ને એના ભેગા ભેગા આપણે જતા રહીએ. ઘણા બધા એવા લોકો છે જે ભગવાનને નિરાકાર માને. આગળ તો ભગવાને કહી દીધું ને કે વાસુદેવ કૃષ્ણ હું જ પોતે, બરાબર, દ્વિભુત શ્યામ સુંદર. તોય એવા મૂર્ખાઓ છે કે જે ભગવાનને નિરાકાર માને. અવ્યક્તમ વ્યક્તિ માપન મન્યતે મામ અબુદ્ધય. ભગવાન એને અબુદ્ધય, બુદ્ધિ વગરના કીધા છે, બરાબર. એમ કે પેલા નિરાકાર હતા પછી એમાં વ્યક્તિત્વ મેં ધારણ કર્યું. ભગવાન કે એનું અલ્પ જ્ઞાન છે, એટલે એ લોકો એવું માને છે. અને આવું માનતા હોય તો ભગવાન કે એની સામે પ્રગટે નથી થતું. જે લોકો એમ માને કે કૃષ્ણ ભગવાન નથી, કૃષ્ણ નિરાકાર છે, તો ભગવાન કે હું શું કામ એની સામે હાજર થાઉં? બરાબર ને. ધારો કે તમારા ગામનો ધારાસભ્ય હોય ને, એને તમે ધારાસભ્ય ના માનતા હોય, રિસ્પેક્ટ ના માનતા હોય ને, તો એ તમારી ઘરે ના આવે, કે ખોટી વાત છે. માઇક બંધ કરી દેજો જેનું ચાલુ હોય એનું, પ્લીઝ. હરે કૃષ્ણ. તો આ તો અનંત બ્રહ્માંડના સ્વામી કૃષ્ણ, એને તમે ભગવાન ના માનતા હોય, એને તમે ભક્તિ ના કરતા હોય, એને તમે પ્રેમ ના, શું કામ તમારી સામે પ્રગટ થશે ભાઈ? વાય? ભટકો ને જ્યાં ભટકો હોય ત્યાં. એટલે ભગવાન કહે છે નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત. હું મારી યોગ માયા શક્તિની અંદર, એ પ્રકાશની અંદર હું પોતે છુપાઈ જાઉં છું. મૂઢો એમ ના બી જાનાતી, મૂર્ખાઓ કોઈ દિવસ, અલ્પ બુદ્ધિ વાળા કોઈ દિવસ મને જાણી શકશે નહીં. હું એની સામે પ્રગટ જ નથી થતો. નાહમ પ્રકાશ સર્વસ્ય, હું બધાની સામે પ્રગટ નથી થતો. બરાબર, બહુ ક્લિયર. ઘણા એમ કે તમારા કૃષ્ણ ભગવાન હોય તો બતાવો. અરે તારી સામે તારા ગામનો ધારાસભ્ય ના ઉભો રહીએ, વાતું કરે કૃષ્ણ હોય તો બતાવો, મૂર્ખ લોકો. હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કઈ ભૂતકાળમાં થયેલું, વર્તમાનમાં થઈ રહ્યું, જે કઈ થવાનું, આને બધું જ હું જાણું છું. હું બધા જીવોને જાણું છું, મને કોઈ જાણતું નથી. કારણ કે ભગવદ ગીતા ડિટેલમાં કોઈ વાંચતું જ નથી ને. ગુરુ શિષ્ય પરંપરામાં કોઈને વાંચવું નથી, કોઈને જે દાસત્વ ભાવ કેળવવો નથી. એટલે આપણે ભગવદ ગીતાને જાણતા નથી, એટલે આપણે કૃષ્ણને નથી જાણતા. કૃષ્ણ આપણને બધાને જાણે છે, આપણા પિતા છે, બરાબર. અને આ જો તમે જાણી લેશો, કોઈ ભક્તિમાં આવે તો એ કોઈ તાત્કાલિક બનતી ઘટના નથી. ભગવાન કહે છે પૂર્વ જન્મના અને આ જન્મમાં, બે જન્મના પુણ્ય કર્મ તમારા ઉદય થાય અને તમારા પાપ કર્મો છે નષ્ટ થાય, બરાબર. અને મોહના દ્વંદ્વોથી ધીમે ધીમે તમે મુક્ત થતા હોય તો તમે કૃષ્ણની સેવામાં નિશ્ચયપૂર્વક જોડાઈ શકો. ભજન તે મામ દ્રઢ વ્રત, ભગવાનનું ભજન થાય દ્રઢ નિશ્ચયથી. નહીં, 16 માળા તો કરવી જ છે, મંગલામાં તો ઉઠવું જ છે, ગુરુ સેવા તો કરવી જ છે, વૈષ્ણવ સેવા તો કરવી. ક્યારે થાય? યેશામ તો અંતગતમ પાપમ જનાનામ પુણ્ય કર્મણામ. જો આવું ના થતું હોય તો સમજવું કે હજી થોડીક વાર છે, હજી ચેતો દર્પણ થતું નથી, હજી આપણે સારી રીતના જપ કરવાની જરૂર છે, બરાબર. અને છેલ્લા 2 શ્લોકમાં એવા શબ્દ આવે છે જેના કારણે અર્જુન કન્ફ્યુઝ થશે અને 8મા અધ્યાયની શરૂઆતમાં પૂછે છે, બુદ્ધિશાળી મનુષ્યો જેને જન્મ મરણમાંથી છૂટવું હોય એ મારી ભક્તિનો આશ્રય લે છે. જો જરા મરણ મોક્ષાય મામ આશ્રિત્ય. કૃષ્ણ એવું નથી કહેતા કે આનો આશ્રય લો, આનો આશ્રય લો, આનો આશ્રય લો, આનો આશ્રય લો. મામ આશ્રિત, મારો આશ્રય લે છે, બરાબર. અને ત્યારે ભગવાન કહે છે તે બ્રહ્મ તદ્વિદ્દુ કૃષ્ણમ અધ્યાત્મમ કર્મ ચા અખિલમ. એટલે અધ્યાત્મ, બ્રહ્મ, બરાબર, આ બધા શબ્દ. અને આગળના શ્લોકમાં સાધિભૂતમ એટલે કે અધિભૂત, અધિદેવ, અધિયજ્ઞ અને પ્રયાણ કાલે, આ બધા જ શબ્દ અર્જુન આમાંથી પકડશે અને ભગવાનને પૂછશે, ભગવાન આ શબ્દ અઘરા સમજાવો. જેના કારણે આગળનો 8મો અધ્યાય આપણને પ્રાપ્ત થશે. આ અધ્યાય છે બહુ મહત્વનો છે, ભક્તિમાં આગળ વધવા માટેનો એક સરસ મજાનો પાયો છે, બરાબર. એટલે આ અધ્યાય વારંવાર વાંચો, સમજો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ વેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય.
श्रीला गुरु महाराज की जय। ग्रंथराज श्रीमद् भागवतम भगवद गीता चैतन्य चरितामृत श्री रामायण जी की जय। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम राम राम